on YouTube. આપ સર્વનું સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. હરિ બોલ, હરે કૃષ્ણ. ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. અમરીશ પ્રભુ, તમારો કેમેરો આડો થઈ ગયો હતો. હા, હવે સીધો થયો. યસ. સો લાઈવ ની લિંક મૂકવા જાઉં છું ને એટલે ફોન આડો કરે છે. શું કહો છો? લાઈવ કરવી એ લિંક ગ્રુપમાં મૂકવાની ને એટલે પેલો ફોન સ્ક્રીન માંથી આડો હતો એટલે ઉભો. ઓકે ઓકે. તો બધા જ એમના વિડીયો ઓન છે, એમનું ખાસ અભિવાદન છે. કિરણ દાસ પ્રભુ, અમરીશ પટેલ પ્રભુ, દીપક પટેલજી કુવેતથી, ભૂમિકાજી is from Atlanta. Yes. Dhruti Patelji, she is from Canada, Toronto, I don't know. Yes. પછી બિનિતા પટેલજી, મહેશજી કુવેતથી, બાપુશ્રી અમરસિંહજી ગાંધીનગરથી, હેમાક્ષીજી, ઇલા સોનીજી, લક્ષ્મીદાસ પટેલ, હર્ષા ઠક્કરજી અને જલ્પા પરમારજી અને બાકી બધા જ એમના વિડીયો ઓફ છે તેમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. લેટ અસ સ્ટાર્ટ. ગઈકાલે આપણે ચેપ્ટર હાફ થયું હતું, બાકીનું હાફ લેવાનું છે અને નવું ચાલુ પણ કરવાનું છે, કારણ કે ટાઇટલમાં તો ચેપ્ટર 10 લખી નાખ્યું છે અને શ્લોકા પણ ચેપ્ટર 10 બોલાઈ ગયા છે, એટલે કાયદેસર રીતે 10મો અધ્યાય આજે ઉદ્ઘાટન થવો જ જોઈએ. ઉદ્ઘાટન એટલા માટે કહું છું કે પૂરા થવાના ચાન્સ ઓછા લાગે. એક વખત જો બેકલોગ આવે, એટલું નહીં ભણતા હતા ત્યારે એટીકેટી આવતી હતી, તો કે એક એટીકેટી આવે, હવે એ જૂની ક્લિયર થઈ જાય ત્યાં નવી આવી જાય. So it is like that. We'll try to avoid that. આપણા સૌથી યંગેસ્ટ પાર્ટિસિપન્ટ આવી ગયા છે, ધાર્મીજી. વેરી નાઇસ. હરી બોલ. ઓકે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ધાર્મીજી, હરે કૃષ્ણ. ચાલો ધર્મ ક્ષેત્રે સંભળાવી દો, તમે આવ્યા છો તો. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયો યુત્સવઃ મામકાઃ પાંડવાઃ કેવ કુરુત સંજય. હરી બોલ. વેરી નાઇસ, વેરી સ્વીટ, વેરી ક્યુટ. અદ્ભુત. We'll clap for you. I found this on the web for Where is Sweet Very Cute? Check it out. Series છે ને ક્યાંય છોડતી નથી. ગૂગલ બાબા ક્યુટ છો. વેરી નાઇસ. સો પૂર્વજન્મના કર્મો છે કે આટલાના અનપણમાં બહુ સરસ તમે ભગવદ્ ગીતાના શ્લોક બોલી રહ્યા છો. સો અમને બહુ આનંદ થાય છે કે કૃષ્ણ જે છે પૂર્વજન્મમાં ની યાદગીરી આપે છે, એટલે આપણને થોડોક દિલાસો મળે કે અત્યારે થોડીક મહેનત કરીશું તો આવતી વખતે કંઈક તો ફાયદો થશે. લાઈક ધેટ. ધાર્મીને જોઈને આપણને થાય કે આપણને કંઈક લાભ મળશે. વી ડોન્ટ નો. પ્રભુજી, આરતી માતાજી, બોલો બોલો. આ ધાર્મી માતાજી છે ને, એ 2.11 એ કડકડાટ બોલી જાય છે. આપણને જે મને ગોથા થાય છે બોલતા, અને એ 2.11 બોલી જાય છે. હિનોસ્મીન વાળો. ના ના, અસત્ય નન્વ અસોચ્યા નન્વ સોચસ્તમ. ચાલો ચાલો, એ તો જતા રહ્યા પણ આપણે સાંભળીશું સમટાઈમ્સ. ડેફિનેટલી. વેરી નાઇસ. અસોચ્યા નન્વ સોચસ્તમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુન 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 અગતાસુન નાનું સોચંતી પંડિતા. હા, ચાલો. અસોચ્ય હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરી બોલ. Thank you to Dharmiji and thank you to Aarti Mataji also. Okay. Om Ajnana Timirandhasya Jnananjana Salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamahyam Dadati Swapadantikam Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sargana Lalitan Shri Vishakhan Vitanscha
હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ अनंत कोटि वैष्णव की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण हरे हरे कृष्ण। सो हरे कृष्ण माता जी, हरे कृष्ण। बिजल जानी माता जी। ओके, हियर वी गो। પણ અહીંયા 13મા શ્લોકથી બાકી હતું, 9મા અધ્યાયનો 13મો શ્લોક। મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમાશ્રિતાઃ ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ। મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે। તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ અને અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે। ભગવાનને જાણવા કેવી રીતે? ભૂત આદિ, બધા જ જીવોના આદિ, પહેલાના, અને અવ્યયમ, ભગવાનનો કદી નાશ થતો નથી। ધીસ 2 પોઈન્ટ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ। હજી એક આગળ આવશે અજ। અજ એટલે કેવા? અજન્મા, જેનો જન્મ નથી તેવા। જન્મ નથી તેવા। બહુ સરસ। તો અહીંયા આગળ એક બહુ સરસ મજાનો ફોટો આપેલો છે। આ જે ઘટના છે, ધ્યાનથી સાંભળજો। માધવેન્દ્ર પુરીપાદની આ ઘટના છે। માધવેન્દ્ર પુરીપાદ જે છે એ ભગવાનના અનન્ય ભક્ત હતા, સંન્યાસી હતા। એમને અજાચક વ્રત લીધું। અજાચક, અયાચક અથવા અજાચક વ્રત એટલે શું? અજાચક કોઈની પાસે માગવું નહીં, કોઈની પાસે માગવું નહીં, કોઈની પાસે માગવું નહીં, કોઈની પાસે હાથ નહીં ફેલાવવાનો, લાંબો નહીં કરવાનો। હા, રાઈટ। હવે ગૃહસ્થી એવું કઈ વ્રત લે તો સમજ્યા કે આપણે તો આપણું પોતાનું ધન કમાતા હોઈએ, કાં તો આપણાને વડીલો પાસેથી, પૂર્વજો પાસેથી કંઈક ધન સંપત્તિ ઘર મળ્યું હોય, બીજી કોઈ વ્યવસ્થા હોય, એટલે જરૂર ના પડે એવું બને। ખેતર હોય, તમે એમાંથી કમાઈ લ્યો, જે કંઈ પણ ધંધો હોય, નોકરી હોય, પણ સંન્યાસી થઈને અજાચક વ્રત લેવું એટલે યુ કેન ઇમેજિન, ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, બહુ અઘરું કહેવાય। પોતાની પાસે કશું ના હોય છતાંય બીજાની પાસે કશું માગવાનું નહીં, રાઈટ? એ તો એક વ્રત હતું। બીજું વ્રત લીધું, રોજે, એવરી ડે, 365 days a year, 30 or 31 days in a month, or all the 7 days, રોજે 365 દિવસ ગિરી ગોવર્ધનની પરિક્રમા કરવાની। હા, તમારા મને કેટલા લોકો ગિરી ગોવર્ધનની પરિક્રમામાં ભાગ લઈ ચૂક્યા છે? હેન્ડ રેસ કરશો? અથવા ગયા હોય કે ત્યાં ગયા, એટલે
એવું નહીં કે ચાલીને, કોઈ લોકો એવા હોય કે જેમને વ્હીકલમાં પણ કર્યું હોય, સો દેટ્સ ઓલ રાઈટ. પણ એટલીસ્ટ એવો લાભ મળ્યો હોય, આશીર્વાદ મળ્યા હોય. હે, હું થોડી વાર એટલા માટે જોઉં છું કે ત્યાં સુધી અગર કોઈને પેલું બટન ના જડતું હોય ને, હેન્ડ રેઝ વાળું, તો બટન જડી જાય. ત્યાં સુધી હું નામ લઈ લઉં. બિનિતા પટેલજી, હરી બોલ. ગુર્જર શોભા માતાજી, હરી બોલ. મહેશજી કુવેત થી, હરી બોલ. હેમાક્ષીજી, હરી બોલ. અને અમિતાજી, વેરી નાઇસ. 6 જણા છે. તો ચાલો, લેટ મી આસ્ક. બિનિતા પટેલજી, કેટલો ઘેરાવો છે ગિરી ગોવર્ધનની પરિક્રમાનો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મને યાદ નથી પ્રભુજી, અમે વ્હીકલ પર કરી હતી પરિક્રમા લાસ્ટ યર. સારું, બહુ સરસ, ધન્યવાદ. શોભા માતાજી, કેટલો છે પરિક્રમાનો ઘેરાવો? 17 કહું સર, 22 કિલોમીટર છે લગભગ. હે, કેટલો શોભા માતાજી? 22 કિલોમીટર. 22 કિલોમીટર છે પ્રભુજી. 17 છે સર. અચ્છા, બીજા બી એક અભિપ્રાય આવી રહ્યો છે, 17 છે, એક 22 છે. હેમાક્ષીજી, તમને યાદ છે કે બિનિતા? ગાડીમાં જ કરી હતી. ગાડીમાં મેં ગાડીમાં જ કરી હતી પ્રભુજી. હા, પણ પેલા 21 કિલોમીટર પેલું ઉપર, હા, પેલું ઉપર બોર્ડ આવે ને, તમે વાંચો તો ખબર પડે. જોયું તો, એ જોયું હતું એટલે જ કહું છું. એક લઘુ પરિક્રમા બી થાય છે અને એક લાંબી પરિક્રમા પણ થાય છે. તો લગભગ 21 કિલોમીટર પ્લસ થાય છે જો તમે લાંબી કરો તો. અને આ જે માધવેન્દ્રપુરી પાથ છે એ રોજે લાંબી પરિક્રમા કરતા, એવરી ડે, તાડ હોય, તાપ હોય, વરસાદ હોય, શરીર સારું હોય કે શરીરમાં કોઈ તકલીફ હોય, કાંઈ ખાવાનું મળ્યું હોય કે ખાવાનું ન મળ્યું હોય, એની ડે એન્ડ એવરી ડે એ કરતા હતા. એક વખત એવું બન્યું કે પરિક્રમા કરીને આવ્યા ત્યાં સુધીમાં ભર બપોર થઈ ગઈ હતી, લગભગ 12 વાગ્યાનો સમય. જનરલી લોકો જે રેગ્યુલર પરિક્રમા કરતા હોય ને એવા ઘણા બધા હજારો લોકો છે. હા, હજારો લોકો છે જે 365 દિવસ પરિક્રમા કરે, હે ને? અને દે આર જનરલી સ્ટાર્ટિંગ એટ વોટ ટાઈમ? જનરલી કયા ટાઈમે સ્ટાર્ટ કરે ખબર તમને? એકદમ સવારમાં. કઈ વખતે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ યાત્રા લઈ ગયા હતા તો કે ભાઈ બહુ ગરમી પડે છે, બહુ ગરમી પડે છે. તો કે શું કરવું? તો કે વહેલી ચાલુ કરવી પડશે. તો બસ છે ને સવારના 2:30 વાગે બસ મૂકી હતી. હા, 14 બસો હતી, કારણ કે 650 જણા હતા યાત્રામાં. ખાલી ભારતના અલગ અલગ રાજ્યોમાંથી નહીં, આખા વિશ્વમાંથી આવેલા. કારણ કે આપણું ફલક કેવું છે, આપણું આ ઓનલાઈનનું જે ફલક છે તમે જુઓ છો અહીંયા આગળ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ બધેથી બધા આવતા હોય, રાઈટ? 650 જણા હતા. લગભગ 5 અલગ અલગ મોટી જેને કહેવાય ને કે ધર્મશાળાઓ અથવા એ બધું હતું કે જ્યાં આગળ બધા રોકાયા હતા. 14 બસો લાઈનમાં. અને છેલ્લી બસ 3 વાગે તો ઉપડી ગઈ હતી. કારણ કે આઈ વોઝ પાર્ટ ટુ ધેટ. હું આગલા દિવસે રાત્રે પહોંચ્યો હતો, હું આખી યાત્રામાં નહોતો પહોંચી શક્યો. એટલે મેં કીધું ના, છેલ્લા દિવસે તો મારે લાભ લેવો જ છે. તો હું રાત્રે લેટ નાઇટ અરાઉન્ડ 10:30 આઈ રીચ અને પ્રભુના આશીર્વાદ લીધા. અને પછી પ્રભુ તો જાગતા જ હતા પાછા તોય, અને સવારના 2:30 વાગે તો રેડી પાછા બધા. 3 વાગે ત્યાં આગળથી નીકળી બસ, લગભગ 20 મિનિટમાં પહોંચી ગઈ હશે વૃંદાવનથી ગિરી ગોવર્ધન, જ્યાં પરિક્રમા સ્ટાર્ટ પોઈન્ટ છે ત્યાં. અને ધેન વી સ્ટાર્ટેડ વોકિંગ. બધા ઘણા બધા આપણા ગુજરાતી ડિવોટી પણ આવેલા. બહુ સરસ આનંદ થયો. ફર્સ્ટ ટાઈમ મળ્યા અમે, અને એ પણ ગોવર્ધન ની જેને કહેવાય ને કે છત્ર છાયામાં. જેવી રીતે આવી રીતે રોજ મળતા હોઈએ આપણે, બરાબર છે. અને પછી ત્યાં મળીએ. લાઈક વી મેટ જયશ્રી દેસાઈ માતાજી, હમણાં એ છે ને, આઈ થિંક સી ઇઝ ઇન કેનેડા, તો એ નથી. પછી સીમા સોની માતાજી, કલ્પના પટેલ માતાજી, એમના ડોટર્સ ને એમના હસબન્ડ ને બધા આખું ફેમિલી હતું. પાર્થ પ્રભુ અને
સો મેની વે. હા, કીર્તિકુમાર બારીયા પ્રભુ. સો કીર્તિકુમાર હતા. યસ. સો અમે સવારના ચાલુ કર્યું તો લગભગ અમે 10, 10:30 આસપાસ, કારણ કે આપણે પેલા રેગ્યુલર ચાલવા વાળા નહીં ને, એટલે પહેલા 5, 10 કિલોમીટર જાય પછી આપણી સ્પીડ પહેલા કરતા અડધી થઈ જાય. રાઈટ. સો વી રીચ એટ 10:30 રાધાકુંડ, અને રાધાકુંડમાં છેલ્લે સ્નાન કરવાનું છે. જે કોઈ પણ રાધાકુંડમાં સ્નાન કરે અને શુદ્ધ કૃષ્ણ ભક્તિ મને પ્રભુપાદે લખેલું છે ઉપદેશામૃતમાં, રૂપ ગોસ્વામી પાદે કીધેલું છે, એટલે બધા એમાં ઠંડા પાણી, એમ થાય કે બહાર જ ના નીકળી, એમ લાગે સ્વર્ગ. એનીવે, તો સોરી, માધવેન્દ્રપુરી પાદ ઉપર રહેવાનું હતું. માધવેન્દ્રપુરી પાદ છે તો એ બપોરે લગભગ 12, 12:30 જયારે ધોમ ધકતો સૂર્ય હોય છે આકાશમાં, ત્યારે એમની યાત્રા પૂરી થાય છે અને એક વૃક્ષ નીચે છાયો ખાવા બેસે છે અને એક ગોવાળિયો આવે છે. બાબા, તું બહુ ભૂખ્યો લાગે છે. વ્રજની ભાષા તમને જો ખ્યાલ હોય ને તો તમને જનરલી એ તું કહીને બોલાવે, અને બાબા કે. અને પ્રભુજી, હું બ્રજમાં ભણતો પેલા. હરી બોલ. તમારું ઉભારો, પેલા મને જોવા દો, તમારું નામ શું છે? ઓકે, કિરણ દાસ પ્રભુ. હા પ્રભુજી, હું ત્યાં ભણતો. ત્યાંથી આપણે વૃંદાવન ને બધું 30 કિલોમીટર થતું. ભરતપુર જિલ્લામાં ભણતો હું ત્યાં. ઓહો, નસીબદાર. લો, તમે તો વ્રજવાસી છો. તો આપણે બધા એટલો બધો ઇમ્પોર્ટન્સ નહોતો ખ્યાલ. આપણે બધા બહુ નસીબદાર છે, આપણી વચ્ચે વ્રજવાસી છે. હરી બોલ. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ પણ એવું કહેતા હતા કે હું 22 વર્ષનો થયો ત્યાં સુધી, એકચ્યુઅલી એ તો હિલી એરિયામાંથી છે અને દિલ્હીમાં રહેતા હતા, તો કે ત્યાં સુધી મને કોઈ ઇમ્પોર્ટન્સ ખબર નહીં વૃંદાવનની. અને પછી ભણવા માટે IIT કાનપુર ગયા અને ત્યાંથી પછી ISKCOનમાં જોડાયા, અને પછી કે હવે દક્ષિણમાં રહે છે, મેંગ્લોરમાં. તો કેટલું દૂર પડે છે. એવું છે, આપણે રહેતા હોઈએ ત્યારે ઘણી વાર જ્ઞાત ન હોય. પણ હા, તો એમને એ જે છે માધવેન્દ્રપુરી પાદ એ બેઠા હતા, એટલે ગોવાળિયાએ પૂછ્યું, બાબા તું બહુ ભૂખ્યો લાગે છે. એમ તો વ્રજની એક બીજી પણ સરસ મેં જોયેલી, અમે પહેલી વાર ગયા ત્યારથી નોટિસ કરેલું. તમે પેલી છકડો રિક્ષામાં બેઠા હો ને તો પછી આટલી નાની નાની પાતળી ગલીઓ, એટલે રિક્ષા જાય તો બધું એટલું બધું વચ્ચે આવે ને, તો એ લોકોની સ્ટાઇલ બહુ સરસ. રાધે રાધે, રાધે રાધે એમ કરતા કરતા, હટાવો એનું ના કે, બીજું કઈ નહીં, રાધે રાધે, લોકો સમજી જાય કે જગ્યા કરો. એનીવે, તો માધવેન્દ્રપુરી પાદને કહે છે કે ભાઈ તમે કઈ ભૂખ્યા લાગો છો. માધવેન્દ્રપુરી પાદ કહે છે, એ કઈ જોતા, એ ખાલી જુએ છે. તો કે તું કેમ કોઈની પાસે કઈ માગી નથી લેતો? એ ગોવાળિયો કહે છે માધવેન્દ્રપુરી પાદને, તું કોઈની પાસે કઈ માગી કેમ નથી લેતો ખાવાનું? એટલે માધવેન્દ્રપુરી પાદ જે છે સ્મિત આપીને કહે છે, મેં અજાચક વ્રત લીધું છે. તો કે તું તો સાધુ છો ને, તને મધુકરીનો હક છે. હક નહીં, તારી ફરજ છે મધુકરી કરવાની. મધુકરી એટલે શું? મધુકરી એટલે શું? શિક્ષા માંગીને ઘર પૂરતો માગીને ખાવાનું. ભિક્ષાટન કે ભિક્ષાટન 5 જ ઘેર માંગીને 5 જ ઘેર માંગવાનું, એમાંથી મળે તો ઠીક, ના મળે તો ભૂખ્યું રહેવાનું. 6 ઘેર નહીં જવાનું. પણ ઇન શોર્ટ, આઈ મીન ધ મેઇન પર્પસ ઇઝ કે ભિક્ષા માંગવાની. તો કે તારો તો હક છે, તારે માગીને ખાવું જોઈએ. કે ના, મેં વ્રત લીધું છે. કેમ વ્રત લીધું છે તે? તો કે કૃષ્ણની ઈચ્છા થાય ને, જેના હૃદયમાં પ્રેરણા કરે એ આવીને આપી જાય તો ખાવાનું, નહીં તો નહીં ખાવાનું. તો આમને આમ તો શું ભૂખ્યો જ રહીશ? કે ના, આવે છે ને ક્યારેક ક્યારેક કૃષ્ણ મોકલાવે છે કે નહીં, અમારા ગામમાં નિયમ છે, કોઈ અમારા ગામમાં ભૂખ્યું ના રહે. તો કે જો હું તારા માટે અમારી ગાયોનું દૂધ લાવ્યો છું, એમ કરીને એક સરસ મજાનું, જેને કહેવાય ને માટીનું એક સરસ વાસણ, એ ભગવાનને આપે છે. જો હું તારા માટે દૂધ લાવ્યો છું, મારી ગાયનું અમૃત જેવું દૂધ છે, તું આ પી લે, એમ કરીને મૂકી. અને હજી કઈ બોલવા જાય એ પહેલા તો ગોવાળીઓ ભાગે છે. હું લઈ જઈશ, આ ધોઈને રાખી દેજે, હા, એમ કરીને જ ભાગી જાય છે. તો માધવેન્દ્રપુરી પાદ કૃષ્ણએ મોકલાયું કે ચાલો સરસ એ ભગવાનને ભોગ લગાવે છે. જો આ બહુ મહત્વનું છે. તમે અત્યારે હું જોઈ રહ્યો છું 9 જણાના મેસેજ આવ્યા છે હજી સુધી કે શું ભોગ લગાવ્યો છે. હવે માધવેન્દ્રપુરી પાદ 3 દિવસથી કશું ખાધું નથી, ગોવર્ધનની પરિક્રમા કરી છે 21 કિલોમીટરની, તોય દૂધ આવે છે તો પહેલા ભોગ ધરાવે છે. તમે જુઓ,
ભોગ ધરાયો, પછી એમને દૂધ ગ્રહણ કર્યું. ઘૂંટડે ઘૂંટડે અમૃત. હા, મહાત્મેન્દ્ર પુરીપાદ કે નહીં, આ દૂધ આ જમીનનું છે જ નહીં, કે નક્કી કંઈક અલગ છે. અને જ્યાં કે છેલ્લો ઘૂંટડો પેટમાં જાય છે ને, ઓડકાર આવે છે, અને એવી તો તંદ્રા આવે છે કે ઊંઘી જાય છે. ઊંઘી જાય છે. થોડીક વારની અંદર ઊંઘમાં પેલો જે ગોવાળિયો હોય છે ને પાછો આવે છે. બાબા તું ઊંઘી ગયો કે શું? ઊંઘમાં ને ઊંઘમાં જ, તમને નહીં સ્વપ્નમાં તમને કોઈ બોલાવતું હોય ને તમે વાત કરો એવી રીતે. ના, હું જાગું છું. શું કામ હતું? તારું વાસણ મેં ધોઈને રાખી દીધું છે. ના બાબા, મારે તારું કામ છે. કે શું કામ છે? જો કે હું આજે ટેકરીની નીચે કેટલા દિવસથી ફસાયેલો પડ્યો છું, તું મને બહાર કાઢ. અને તરત જ એમને દેખાયું કે બાજુમાં એક ટેકરી હતી, એની અંદર ભગવાનના વિગ્રહ હતા. અદ્ભુત વિગ્રહ. ખબર પડી કે આ તો સાક્ષાત શ્રી કૃષ્ણ છે. તું મને બહાર કાઢ, મને અહીંયા બહુ ગરમી લાગે છે. હા, અહીંયા આગળ મને બહુ જ શ્વાસનું થાય છે, મને જલ્દી બહાર કાઢ તું. અને એમ કરીને ત્યાંથી અદ્રશ્ય, એટલે સ્વપ્નમાંથી અદ્રશ્ય. અને તુરંત આંખો ખોલે છે, જુએ છે તો હજી પેલી માટીની જે ઘડી હોય છે ને એ ત્યાં જ પડી હોય છે. એમને લાગ્યું નહીં, આ તો સાક્ષાત કૃષ્ણ હતા. દોડતા ગયા અને ગામવાળા બધાને બોલાવી લાવ્યા કે ચાલો ચાલો ચાલો, મારી પાસે કૃષ્ણ આવ્યા હતા અને એમને કીધું છે કે અહીંયા આગળ વિગ્રહ સ્વરૂપે આ ટેકરીની નીચે દટાયેલા છે, એમને બહાર કાઢો. ગામવાળાઓ પણ જાણે, કારણ કે રોજે પરિક્રમા કરતા હોય તો જાણે. તરત બધા જે છે બધું ખોદવાનું ને બધું લઈ આવ્યા, મહેનત આરંભ કરી, અને બધું જ ખોદ્યા પછી અંદરથી ભગવાનના અદ્ભુત વિગ્રહ પ્રગટ થયા. અને એમનું નામ ગોપાલ, એમને ગોપાલ આપ્યું. અને એ વિગ્રહ અત્યારે ક્યાં છે ખબર છે? હરે કૃષ્ણ. નાથ દ્વારાના શ્રીનાથજી બાવા, એ વિગ્રહ. અને એમને સરસ મજાનું ત્યાં મંદિર સ્થાપ્યું અને જાહેરાત કરાવી વ્રત 84માં કે જેમ અમે મંદિર જે ભગવાનનું જે છે અહીંયા શરૂઆત કરીએ છીએ, જેને જે આપવું હોય આપી જાઓ. કારણ કે મંદિર જે છે બધાના, જેને કહેવાય ને કે બધાના કંઈ ને કંઈ અનુદાનથી બને છે. તો કોઈ પોતાના ઘરે સમજો 4 ગાયો હોય તો 1 ગાય આપી ગયું. કોઈ છે કે ભાઈ મારી જમીન જે છે, આ જમીનનો આટલો ભાગ જે છે મંદિરનો, એમાં જે કંઈ પણ આવે એ બધું મંદિરનું. કોઈ પોતાના ત્યાંથી ધાન્ય લઈ આવ્યું. અને બહુ જ લાંબો ઉત્સવ ચાલે છે. બહુ જ સરસ વર્ણન છે એનું ચૈતન્ય ચરિતામૃતમાં. અને ભગવાન સાક્ષાત આવીને બધું ગ્રહણ કરે છે. અને આખા વ્રજ 84ના લોકો કેટલાય દિવસ સુધી ત્યાં ઉત્સવ ચાલે છે. અને બધી જ વ્યવસ્થા કરે છે. માધવેન્દ્ર પુરીપાદ જુઓ, ભગવાનના ભક્તો હોય એટલે એવું નહીં કે ખાલી ભગવાનનું સ્મરણ કરે જાય. એવા પણ એ ભક્તો હોય છે, એમને ભજનાનંદી કહેવાય. પણ એક ગોષ્ઠાનંદી કરીને અલગ જે પ્રભુપાદ કહે છે કે લોકો બધી જ વ્યવસ્થા કરે કે જેથી કરીને ભગવાનની સારી આરાધના થાય અને બીજા લોકોને પ્રેરણા મળે. પ્રભુપાદ કહે છે આપણું ઇસ્કોન જે છે ગોષ્ઠાનંદીમાં આવે છે. ગોષ્ઠાનંદી એટલે બીજાની જોડે ગોષ્ઠી કરવાની, કે ભગવાન વિશે કહેવાનું ને એમના પાસેથી ભગવાન વિશે સાંભળવાનું. તો એનાથી શું થાય કે ભગવાન વિશે બધાને આકર્ષણ જે એમનું દબાયેલું હોય એ બહાર આવે. રાઈટ, દેટ ઇઝ ધ પર્પઝ. તો માધવેન્દ્ર પુરીપાદ મોટું મંદિર બનાવે છે. એમની રેગ્યુલર નારદ પંચરાત્ર માટે તરફ પર જેવી પૂજાઓ થાય એની વ્યવસ્થા કરે છે. અને લાઈક મંદિરની અલગ ગૌશાળા, મંદિરનું અલગ ખેતર, બધો કેટલી જબરજસ્ત વ્યવસ્થા, બધી જ સરસ વ્યવસ્થા કરે છે. અને એક દિવસ ફરીથી આવી રીતે આરામમાં હોય છે ને ફરીથી કૃષ્ણ આવે છે. બાબા મને અહીંયા આગળ બહુ ગરમી લાગે છે. તો કે પ્રભુ હું શું કરું બોલો? કે તું પૂરી જા, ત્યાં મલયચંદન મળશે, મલયચંદન ને કપૂર લઈ આવતું, એ તું મને લગાવ, મારા શરીરમાં બહુ દાહ્ય થાય છે. હવે તમે વિચારો કે ક્યાં વ્રજ ભૂમિ આપણી અને ક્યાં જગન્નાથપુરી. અને એ વખતે તો એવું હતું નહીં કે ભાઈ ચલો પેલી તત્કાલમાં ટિકિટ બુક કરાવી કે ફ્લાઇટ બુક કરાવી એટલે બેસી ગયા ને પછી બીજા દિવસે પહોંચી ગયા. ત્યાંથી એ જ સમયે એમને ચાલવાનું ચાલુ કર્યું. અને છેક ત્યાં આગળ જાય છે પુરી. અને પુરીમાં જઈને ત્યાં આગળથી મલયચંદન લઈને પાછા આવતા હોય છે. અને રસ્તામાં ફરીથી ભગવાનના એક બીજા વિગ્રહ હોય છે. ત્યાં આગળ એમને એ સપનામાં આવે છે કે મને તું અહીંયા જ લગાવી દે, કે તું આવીશ ત્યાં સુધી રાહ નહીં જોવાય મારાથી, મને બહુ ગરમી લાગે છે.
ને ત્યાં જે ભગવાનને લગાવી દે છે. બીજી ઘણી બધી ઘટનાઓ છે. ક્ષીરચોર ગોપાલની ઘટના પણ આવે છે એમાં, એ આપણે આગળના અધ્યાયમાં જોઈશું. આ જ માધવેન્દ્રપુરી પાદ જયારે પુરી તરફ એમનું આવાગમન હોય છે ત્યારની ઘટના છે. બહુ અદભુત. મહાત્માઓ આવા હોય છે, 24 કલાક જે કહેવાય કે સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન. શ્રીલા પ્રભુપાદને એક દિવસ અંતરંગ શિષ્યો જયારે વાતો કરતા હોય છે ત્યારે પ્રભુપાદ કહે છે કે there is not a single moment in my life when I have not remembered Krishna. રાઈટ? જીવનમાં એવી કોઈ ક્ષણ નથી મારા, મને યાદ નથી કે એક ક્ષણે મેં કૃષ્ણને યાદ ના કર્યા હોય. તો એક શિષ્ય ઉભો થઈને કહે છે, પ્રભુપાદ હમણાં થોડી વાર પહેલા તો તમે બધા મંદિરના મેનેજમેન્ટની વાત કરતા હતા, કલાક સુધી ચાલી, બધું જ મેનેજમેન્ટ હતું, એમાં કૃષ્ણ ક્યાં હતા? પ્રભુપાદ એને કહે છે કે ઓકે, તું મારી પાછળ આવ, મારા બરડામાં તું કાન લગાવ. એમના બરડામાં કાન લગાયા તો એને ક્લિયરલી સંભળાતું હતું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આઈ ડુ નોટ ફોરગેટ, એવું કહે છે. એટલે આ આપણને શું કામ કહે છે ભગવાન? બે કારણ માટે. એક તો ભગવાનના ભક્તો પ્રત્યે આપણને અહોભાવ થાય, અને અહોભાવથી આપણી પણ ભક્તિ જાગે. અને બીજું, આપણને પણ પ્રેરણા મળે કે જે પેલું સૂત્ર છે ને, ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, ખાલી જગ્યા પૂરો, નેવર ફોરગેટ કૃષ્ણ. શરણાગતિનું આ સૂત્ર છે કે આ બંને સરખું જ છે ને. ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, કૃષ્ણને હંમેશા યાદ રાખો, અને નેવર ફોરગેટ કૃષ્ણ, કૃષ્ણને ક્યારે ભૂલશો નહીં. રાઈટ? ના, આપણે બંને યાદ રાખે ભક્તો. કેમ? તો કે ઓલવેઝ રિમેમ્બર એટલે હંમેશા એમનું નામ લેવાની કે એમના પ્રત્યે કંઈ કરવાની ઈચ્છા થાય. અને પછી એમ થાય કે ભૂલી જવાશે. તો દાખલા તરીકે સૂતા પહેલા એમ થાય કે હવે તો છેક કાલ સવાર ઉઠીશું, ત્યાં સુધી વચ્ચે તો કે હવે ઊંઘ્યા એટલે તો આપણો કોઈ કંટ્રોલ રહેતો નથી, ભગવાનને ભૂલી જવાશે કે. રાઈટ? એ આપણને રિયલાઇઝ થાય. અથવા તો કોઈ ઘરે મહેમાન આવ્યું હોય કે કોઈ પ્રસંગમાં આપણે ક્યાંક બહુ અટવાયેલા હોઈએ તો શું લાગે? ઓહો, નાઉ આઈ વિલ નોટ બી એબલ ટુ રિમેમ્બર કૃષ્ણ, કારણ કે હું બીજું કંઈક વાત કરતો હોઈશ. અને ધીરે ધીરે આપણને પણ પ્રેક્ટિસ પડે કે ભગવાન જે મહાત્મા કહે છે, ભગવાન આપણને એવા મહાત્મા બનાવવા માંગે છે. રાઈટ? સો એ કેવી રીતે બનાય? તો એમને મેક્સિમમ ટાઈમ યાદ કરી શકીએ એ રીતે બનાય. રાઈટ? તો આવા મહાત્માઓ હોય છે અને એ ભગવાનને અવિનાશી તરીકે જાણે છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા. સતતમ કીર્તયંતો મામ. સતતમ, સતતમ એટલે કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ, અપ્રતિહતામ, સતતમ, સતતમ. અને યતંતશ્ચ દૃઢવ્રતા એટલે દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા. દાખલા તરીકે તમે બધા છો તો 36મી બેચ ચાલુ થશે ને અમરીશ પ્રભુ હવે? તો હા પ્રભુજી. હા, તો ઘણા બધા, દાખલા તરીકે આરતી નેગાથી માતાજી નતા, જેમણે હમણાં કીધું કે ધાર્મિક માતાજીને 2.11 આવડે છે, એ પહેલી બેચથી પાર્ટિસિપન્ટ છે. આ 36મી બેચ ચાલે છે, છતાંય દ્રઢપણે લાગી રહ્યા છે ને. યતંતશ્ચ દૃઢવ્રતા. અને પાછા શું કહેતા હતા? હજી 11મો શ્લોક મને બોલવામાં થોડીક તકલીફ પડે છે. મહેનત ચાલુ છે કે નહીં? ખબર છે કે નહીં? કે ના, આ મને કરવું છે. રાઈટ? તો આ રીતે જયારે કરે, અને પછી શું કહે છે? નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા, મને નમસ્કાર કરતા. તો કોઈ એવું કે તમારા ભગવાન તો બહુ ઇગોઇસ્ટિક છે, કે એવું કહે છે કે મને નમસ્કાર કર, મામ નમસ્કુરુ નમસ્યંતશ્ચ મામ. ભગવાન એવું કેમ કહે છે? અરે ભગવાનને કોઈના નમસ્કારની જરૂર છે? પણ એમને ખબર છે કે આપણે બધા ફસાયા છીએ ને અહીંયા. કેના કારણે ફસાયા છીએ? આપણે બધા આપણા ફોલ્સ ઇગોના કારણે ફસાયા છીએ. મિથ્યા અહંકાર કહેવાય એને. હવે આપણો મિથ્યા અહંકાર છે એ તો જતો નથી, કારણ કે આપણે શું માનીએ છીએ? આઈ એમ ધીસ બોડી, હું આ શરીર છું. તો એ મિથ્યા અહંકાર ક્યારે જાય? એ ત્યારે જાય કે જ્યારે આપણે ભગવાનને પ્રણામ કરીએ. કેવી રીતે? તો કે પ્રણામ કરીએ એટલે આપણે એનું સબઓર્ડિનેશન સ્વીકારીએ કે નહીં, કે હું એમનાથી નાનો છું, એમનાથી ઓછો શક્તિશાળી છું, એમનાથી નીચો છું, અથવા વોટસએવર. રાઈટ? પ્રણામ ત્યારે જ કરીએ ને. તો અને એ કરવાથી ચોક્કસ જબરજસ્ત આધ્યાત્મિક લાભ થાય છે. આ બહુ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે. કોઈ એમ કે મારે સતત કીર્તન તો ના થાય, હું સવારે થોડુંક નામ લઈ લઉં, અથવા તો હું થોડુંક ભાગવતમ સાંભળી લઉં, થોડુંક ભગવદ્ ગીતા સાંભળી લઉં, વાંચી લઉં, બસ મારાથી સતત ના થાય. કાંઈ નહીં, નમસ્કાર તો થાય ને.
રઘુનાથ દાસ ગોસ્વામી, જે સળ ગોસ્વામી છે ને, આપણે રોજ મંગલાચરણમાં સળ ગોસ્વામીને પ્રણામ કરીએ છીએ, એમાંના એક છે રઘુનાથ દાસ ગોસ્વામી. તો રઘુનાથ દાસ ગોસ્વામી જે છે એ રોજના 1000 નમસ્કાર કરતા હતા, દંડવત નમસ્કાર, 1000 times. Can you imagine? સો આટલા બધા એડવાન્સ. આ તો જે ગોસ્વામીઓ છે તો ભગવાનની લીલામાં નિત્ય પ્રવિષ્ટ છે, રાઈટ? મંજરીઓ છે, આપણે ગોલોકા ચાર્ટમાં કાલે જોયું હતું, રાઈટ? તો એમને આ સાયન્સની ખબર છે. ધીસ ઇઝ અ પરફેક્ટ સાયન્સ. લોકો ઇસ્કોનના મંદિરમાં જાય ને તો જનરલી બીજા બધા મંદિરમાં પણ જતા હોય એવી રીતે, અથવા તો પણ ઇસ્કોનના જે રિયલી પ્રભુપાદના પુસ્તકો વાંચેલા જે લોકો હોય, જે ડિવોટીઝ હોય, તમે જુઓ તો સીધા દંડવત પ્રણામ. દંડ એટલે લાકડી, અને વત લાકડીના વત. લાકડી પડે તો આમ કેવી પડે? સીધી, 2 હાથ આગળ હોય કાનની બાજુમાંથી, અને શરીર આખું નીચે હોય. આપણે પેલા જોએ જાય હોય, પેલા નવા આવ્યા હોય, આ લોકોને કઈ કપડાનું ભાન નથી કે શું? અહીંયા આગળ કે આવી રીતે કરે છે. માતાજીઓ પંચાંગ પ્રણામ કરે. અને આ તો ઠીક છે કે ચલો મંદિરમાં કરે છે, અને એવું હોય કે મંદિર કદાચ સાફ બી થતું હોય, અથવા બહુ બધા લોકો નમસ્કાર કરે એટલે ઓટોમેટિક એનાથી સાફ થઈ જતું હોય, વોટએવર. પણ તમે જુઓ તો ઘણા બધા લોકો દાખલા તરીકે પોતાના ગુરુને કે એમને લેવા માટે એરપોર્ટ કે રેલવે સ્ટેશન જાય ને, ત્યાં આગળ તો બધું સફાઈ હોય ને, તોય પણ પેલા જેવા ઉતરે ને ગુરુ, એવા બધા ત્યાં દંડવત પ્રણામ કરે. તો બીજા બધા જે હોય ને આમ થોડા શરમાય અથવા જોયા કરે, કારણ કે આપણે હવે ઇન્ડિયામાંથી પણ આ કલ્ચર જતું જાય છે. બાકી જે બધા તમને બધાને યાદ હશે, ઘણા બધા નાનપણમાં પેલો બેસતા વર્ષનો દિવસ હોય અને નીકળવાનું ઘરેથી પેલી નંબર ઉપરથી, પેલા મામાના ત્યાંથી, ફઈના ત્યાંથી, કાકાના ત્યાંથી, દાદાના ત્યાંથી, અને દરેક જગ્યા જઈએ પેલા આમ નીચે નમીને નમસ્કાર કરવાના, પેલા 2 રૂપિયાની નોટ આપે, વોટેવર. છોકરાઓ તો કરતા જ હોય કે આજનો વકરો કેટલો છે. પણ એ ટ્રેડિશન હતી કે તમે બહાર જાઓ તો નમસ્કાર પ્રણામ કરીને જાઓ, તમે પરીક્ષા આપવા જાઓ, રિઝલ્ટ લેવા જાઓ, ઓલવેઝ. બીકોઝ આગળ આવશે એકચ્યુઅલી શરીરના 3 પ્રકારના તપ ભગવાન સમજાવશે ને, એમાં આવશે શરીરનું તપ. તો નમસ્કાર ઇટ્સ અ સાયન્સ, સ્પિરિચ્યુઅલ સાયન્સ. એનાથી આપણી દેહાત્મ બુદ્ધિ ઓછી થાય છે. દેહાત્મ બુદ્ધિને ઇંગ્લિશમાં કહે છે બોડી કોન્શિયસનેસ. બોડી કોન્શિયસનેસ એટલે કે હું આ શરીર છું એ ભાવના, રાઈટ? તો ભગવાનના ભક્તો મહાત્માજનો હોય છે, શું કરે છે? સતત કીર્તન કરે છે, દ્રઢ વતન એટલે કે સંકલ્પપૂર્વક પ્રયાસ કરે છે. એવું નથી કે એમને સફળતા તરત મળી જાય. સંકલ્પ પણ કે ના, મારે ભગવાનની ભક્તિ કરવી છે, મારે ભગવાનની સેવા કરવી છે, એક સંકલ્પ છે. એવું નથી કે બહુ રિયલાઇઝેશન થઈ ગયું હોય, પણ આ બહુ મોટો ગુણ છે, દ્રઢ સંકલ્પ. રૂપ ગોસ્વામી મહારાજ ઉપદેશામૃતમાં કહે છે, ઉત્સાહાદ નિશ્ચયાદ, જેને આવડતું હોય ગાઈ શકે છે મારી જોડે. ઉત્સાહાદ નિશ્ચયાદ ધૈર્યાદ તત્તત કર્મ પ્રવર્તનાત. ધૈર્ય, નિશ્ચયાત, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે વ્રત લીધું હોય, જો દાખલા તરીકે તમે 18 ડેઝમાં છો, આજે 10મો દિવસ છે, 1 માળા તમે કરો છો, દ્રઢ નિશ્ચય, કંઈ પણ થઈ જાય 1 માળા વગર હું ઊંઘીશ નહીં. ચાહે ગમે તે, છેલ્લે તો પથારીમાં પડ્યો, નહીં 1 માળા બાકી છે, પહેલા 1 માળા કરી નાખીશ. ઇફ યુ ડુ ધેટ, તમે મહાત્મા બનવા તરફ પ્રયાસ આગળ વધી રહ્યા છો, રાઈટ? દ્રઢ કે ભાઈ હું ક્લાસ એટેન્ડ કરી શકું, હું માળા કરી શકું, ભગવાનને ભોગ ધરાવી શકું, રાઈટ? કૃષ્ણ લવ્સ ધેટ. કૃષ્ણ લવ્સ કન્સિસ્ટન્સી, સાતત્યતા કૃષ્ણને ખૂબ ગમે છે. અને પ્રણામ તો કરી જ શકાય. પ્રણામમાં ખર્ચાય છે શું આપણું? ઇવન આપણે છેલ્લે હું તમને હરે કૃષ્ણ કરાવું છું ને 2 હાથ ઊંચા કરીને, એ શ્રી કૃષ્ણજી ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ને ત્યારે એમને એ પ્રણામ આપ્યા છે. એને કહેવાય છે શરણાગતિના નમસ્કાર. 2 હાથ ઊંચા કરી દે એટલે શું થઈ જાય? માણસ સરેન્ડર થઈ જાય. જૂના હિન્દી પિક્ચરમાં નતું આવતું, તો પાછળ બંદૂક રાખીને હેન્ડ્સ અપ, એટલે હેન્ડ્સ અપ કરી દે, સરેન્ડર, રાઈટ? તો આપણે ભગવાનને સરેન્ડર કરીએ છીએ અને પછી હરે કૃષ્ણ બોલીએ છીએ, રાઈટ? સો એનું ખૂબ મહત્વ છે. ધીરે ધીરે આપણો જો દેહાત્મ ભાવ ઓછો કરવો હોય તો નમસ્કાર ઇઝ અ મોસ્ટ ઇફેક્ટિવ સાયન્ટિફિક પ્રોસેસ, સ્પિરિચ્યુઅલી સાયન્ટિફિક પ્રોસેસ. ભગવાન વારે વારે કહેશે ભગવદ ગીતા. એનીવે, લેટ્સ મૂવ ફોરવર્ડ. પિતા અહમસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્યમ પવિત્રમ ઓમકાર વૃક્ષામ યજુરેવ ચ. પિતા અહમસ્ય, કેટલા આનંદની વાત છે આપણા બધા માટે. આપણું પિતૃત્વ ભગવાને સ્વીકાર્યું છે, જગત આખાનું. એટલે એમાં આપણે આવી ગયા પર્સનલી, તો આપણા પિતા છે, માતા પણ છે.
ધાતા એટલે આશ્રયદાતા. તમને ખબર હોય તો તમે ભણતા હોય ને ત્યારે કોઈ છોકરો હોય કે જેના માતા પિતા ના હોય, અથવા તો માતા પિતા હોય પણ દૂર રહેતા હોય, તો એના વાલી તરીકે બીજું કોઈ આવે, એના સગા સંબંધી કે કોઈ બી, રાઈટ? તો ભગવાન કે વાલી પણ હું છું, ધાતા અને પિતામહ એટલે કે દાદા, બધું જ હું છું. વેદ્યમ પવિત્રમ ઓમકારમ. કોઈ કે વેદોમાં કૃષ્ણજીનું નામ ક્યાં લખ્યું છે? વેદોની દરેક શ્લોકની શરૂઆત જે છે એ ઓમ તદ્વિજ્ઞાથાથમ, રાઈટ, ઓમથી થાય છે. તો ઓમ જે છે ભગવાન કે હું જ છું, 3 વેદ હું છું. હે અર્જુન, ઉષ્ણતા હું આપું છું, વરસાદને હું રોકી રાખું છું અથવા મોકલું છું, અમરત્વ પણ હું છું અને મૃત્યુ પણ હું છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. અહીંયા આગળ પણ ભગવાન કહે છે મૃત્યુ હું છું. અને આગળ કયા અધ્યાયમાં કહેશે કે ભગવાન કહે છે કે હું મૃત્યુ છું? ફોર હા, બોલ. 12મા અધ્યાય 11મા અધ્યાયમાં પ્રભુજી. હરી બોલ. મૃત્યુ સર્વસ હરસ ચાહમ. બધું જ હરી લેનારું મૃત્યુ પણ હું છું. ભગવદ ગીતાને વાંચીએ ને આપણે, જેમ જેમ આપણે રિપીટ કરતા જઈએ તો આપણામાં પણ આ ભાવના આવે. મોટો ન થાવતો કૃષ્ણ કૃષ્ણ હરે હરે. ઓકે. તો એ ભક્તો જે છે જેમ જેમ ભગવદ ગીતાને સમજે ને એમ એને દુઃખ ના થાય. કદમકાનંદ સ્વામી મહારાજનું મેં તમને ઉદાહરણ આપ્યું હતું ને 8મા અધ્યાયમાં, તો એમને મૃત્યુ સમયે દુઃખ નહોતું થતું. એમને, હરે કૃષ્ણ, જેના બેકગ્રાઉન્ડમાં આવું સરસ મજાનું મ્યુઝિક ચાલી રહ્યું છે, એમને વિનંતી છે મ્યુટ રાખે. તો એમને એમના ગુરુભાઈ મળવા ગયા ને, તો એ કહેતા હતા કે એમના ગુરુભાઈએ પૂછ્યું કે તમને થોડો ડર લાગે છે ખરો? હા, તો કે મને શું કામ ડર લાગે? કે મને, હું તો સાક્ષાત કૃષ્ણને મળવા જઈ રહ્યો છું, અથવા કૃષ્ણ મને મળવા આવવાના છે. અચ્છા, કે તમને આટલો કોન્ફિડન્સ છે? તો કે હા, ગીતામાં ભગવાને નથી કીધું મૃત્યુ સર્વસ હરસ ચાહમ, બધાનું બધું જ હરી લેવા વાળું મૃત્યુ હું છું. કે આઈ એમ ગોઈંગ ટુ મીટ કૃષ્ણ. અને પછી શું કરશો? કે તો કે ઇટ ઇઝ જસ્ટ ઓનલી ચેન્જ ઓફ સર્વિસ. એટલે કે સેવાનું પરિવર્તન છે. કે અહીંયા આગળ આ રીતે સેવા કરી રહ્યો છું, પછી ખબર નહીં કૃષ્ણ ક્યાં આગળ કેવી રીતે સેવા આપે. કરવાની સેવા જ છે. કે અત્યારે પણ સેવા, પછી પણ સેવા. સો કોન્ફિડન્ટ. તમે એમનું જુઓ ને, ઇન્ટરવ્યુઝ ઘણા બધા છે એમના, પણ એકદમ નિશ્ચલતા, સો જોય. જસ્ટ હમણાં જ ગુજરી ગયા છે એટલે યાદ આવે છે. પણ એમને ભગવદ ગીતા જેને કહેવાય ને કે આત્મસાત કરેલી, મૃત્યુથી ડર જ નહીં લાગે ને. કેમ? તો કે કૃષ્ણ છે. મૃત્યુ કોણ છે? તો કૃષ્ણ છે. વેરી નાઇસ. એનીવે, લેટ્સ મૂવ ફોરવર્ડ. જે લોકો બહુ જ પુણ્ય કરે છે એ લોકો સ્વર્ગમાં જાય છે. અને જેવી રીતે પેલો વિઝા મળ્યો હોય કોઈને અમેરિકા જવાનો કે બીજા દેશમાં જવાનો, પછી વિઝા સમજો કે 5 વર્ષનો 10 વર્ષનો મળ્યો, વિઝા પૂરો થાય પછી તરત પાછા આવી જવું પડે ને. એવી રીતે સ્વર્ગ લોકમાં પુણ્ય પૂરા થાય પછી એમને ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. ક્ષીણે પુણ્ય ઓછા થાય એટલે મર્ત્ય લોક, એટલે પૃથ્વી ઉપર જન્મ લેવો પડે છે. એટલે નિરંતર જન્મ મૃત્યુમાં ફસાયા જ રહે છે. પુણ્ય કરો, ભોગવો, પાછા જન્મ પામો, મૃત્યુ પામો. પુણ્ય કરો, ભોગવો, જન્મ પામો, મૃત્યુ પામો. ચાલુ ને ચાલુ જ રહે છે. પણ ભગવાન અહીંયા બહુ સરસ વાક્ય કહે છે. આને LIC શ્લોક કહે છે. LIC શ્લોક કેમ કે છે? તો કે LIC વાળાએ આ શ્લોક ઉઠાવી લીધો અને એમનું વાક્ય બનાવી દીધું હતું. તમે બધાએ જો ધ્યાનથી સાંભળ્યું હોય, જોયું હોય, તો આમાં છેલ્લા જેવું એ શબ્દ છે ને LIC વાળાએ પોતાનામાં લઈ લીધા છે. યોગક્ષેમમ વહામ્યહમ. યસ. હા, બહુ સરસ શ્લોક છે. સાથે ગાઈ શકાય. હે, ચાલો, લેટ અસ સિંગ ટુગેધર. અનન્યાશ્ચિંતયન્તો માં ये जना तेषां આ બધાય કેમ ગાયો શ્લોક? કારણ કે આમાં ગેરંટી છે ભગવાનની. પેલું પહેલા, હવે તો ગેરંટી વાળી વસ્તુ જ નથી આવતી. નહીં, હવે બધી વોરંટી વાળી જ વસ્તુ આવે છે. પહેલા ટાઈમ હતો કે ગેરંટી વાળી આવતી. ગેરંટી એટલે રિપ્લેસ થઈ જાય અથવા તો બધું જ પૈસા પાછા મળે. હે, તો અહીંયા આગળ ભગવાન ગેરંટી આપે છે. શું ગેરંટી આપે છે? જે લોકો અનન્ય રીતે મારું ચિંતન કરે. એટલે મને અનન્ય એટલે શું? એની સંધિ છૂટી પાડો તો અનન્યની સંધિ કોણ છૂટી પાડશે?
અનન્યની સંધિ છૂટી પાડો તો અન્ય વત્તા નહીં, અન્ય વત્તા નહીં, અન્ય કોઈ નહીં. અન્ય કોઈ નહીં. ઓકે, ચાલો સંધિથી સીધા અર્થ ઉપર આવી જઈએ. અન્ય એટલે કે અન્ય નહીં એવું, એટલે સિંગલ માઇન્ડેડલી આમ કહેવાય ને કે ફોકસ કે કૃષ્ણ, રાઈટ, કે ભાઈ ભગવાન છે ને એમનું જ ચિંતન કરે એવા. ભગવાન આગળ એક બીજો શબ્દ ઉપયોગ કરશે આના માટે, મામચ યો અવ્યભિચારિણી ભક્તિ યોગેન સેવતે. મારી ભક્તિ પણ કેવી? અવ્યભિચારિણી. વ્યભિચાર શબ્દ તમે ગુજરાતીમાં સાંભળ્યો હશે કે એક વ્યક્તિને પોતાની એટલે બીજી જાતિની અને એક કરતા વધુ વ્યક્તિઓ સાથે જો સંબંધ હોય તો એને વ્યભિચાર કહેવાય. ભગવાન એનું ઓપોઝિટ ઉપયોગ કરે છે, કૈમૂર્ત્ય ન્યાય કહેવાય છે સંસ્કૃતમાં એને. અવ્યભિચારિણી ભક્તિ. અવ્યભિચારિણી એટલે પેલી બહુ બધી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ ના કર્યું હોય, એક જ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ, સિંગલ માઇન્ડેડલી, હે ને? કારણ કે નહીં તો શું, ઘણા બધાને ડર હોય કે આમ કરીશું તો આમ થઈ જશે, આમને ખોટું લાગે, આમ થાય નહીં. પણ જેને ક્લેરિટી આવી જાય, દ્રઢ વિશ્વાસ આવી જાય, બધા જ ખુશ થવાના છે, બધાને આનંદ થવાનો છે, તો એ આવી અનન્ય ભક્તિ કરી શકે. તો અનન્ય રીતે જે કૃષ્ણ વિશે વિચારે છે તેવું કે છે કે તે લોકો મારી જે ઉપાસના કરે છે એવા નિત્ય મારામાં રહેવા વાળા અથવા મારું ચિંતન કરવા વાળા લોકો જે છે એમનું બે કામ હું કરું છું. ભગવાન કહે છે કયા બે કામ કરે છે? પહેલું કામ છે યોગ. યોગ નો અર્થ આપે છે અપ્રાપ્યની પ્રાપ્તિ. જે એ વ્યક્તિ પાસે ના હોય, અનન્ય રીતે ભગવાનની ભક્તિ કરતા વ્યક્તિ પાસે જે કોઈ પણ વસ્તુની અછત હોય, ભગવાન કહે છે વહામ્યહમ, હું એ પૂરી કરું છું. આઈ માય સેલ્ફ. અહમ એટલે હું પોતે. વહામી, વહામી એટલે વહન કરવું. તમને ખબર છે વહન કરવું એટલે શું થાય? વહન કરવું એટલે કેરી કરવું, ભારું પાડવું, હે ને? પૂરું કરવું. હા, પૂરું કરવું એ પણ કહી શકાય. નિર્વાહ કરવો. નિર્વાહ કરવો. જે નથી એ બધું જ, anything and everything we do not have, we do not possess, there will be fulfilled by Krishna, right? અને ક્ષેમ, ક્ષેમ એટલે શું? કે જે પ્રાપ્ય છે એની રક્ષા. જો આપણને લાગે કે મારી પાસે છે બધું ટકી શકે, એવું નથી. ઇટ્સ નોટ પોસિબલ, રાઈટ? તમે જુઓ છો ઘણી વાર ઘણા બધા કુટુંબો એવા હોય કે ભૂતકાળમાં ખૂબ મહાન હોય, ખૂબ પૈસાવાળા હોય, પછી એની બાકીની પેઢીઓ આવે, તમને દાખે ઇવન એક જ જીવનમાં પણ એવું બને, એક વ્યક્તિ બહુ પૈસાવાળો હોય પછી નથી રહેતું, રાઈટ? લક્ષ્મી ચંચળ છે કહેવાય છે ને. પણ ભગવાન શું કહે છે? ક્ષેમમ વહામ્યહમ. એની પાસે જે છે એની રક્ષા કરવાની હું ખાતરી આપું છું, રાઈટ? ધીસ ઇઝ ધ ટુ પ્રોમિસ કૃષ્ણ મેક્સ. LIC એટલે લઈ લીધું. LIC એવું કહે કે જિંદગી કે બાદ ભી, જિંદગી કે સાથ ભી, બરાબર? પણ વ્યક્તિ જયારે મૃત્યુ પામે તો બાદ ભી એટલે કઈ એની જોડે આવે છે? નથી આવતું ને. એ તો ખાલી એને જેને કહેવાય કે ટ્રેપ કરવા માટે છે, પણ અધરવાઇઝ તો કઈ નથી આવતું એની સાથે. પણ અહીંયા આગળ ભગવાન કહે છે આઈ ટેક કેર પર્સનલી. યમુનાચાર્ય કરીને એક મહાન સંત ભગવાનના, પ્રભુપાદ એમનો દાખલો આપે છે. તમને બધાને વિનંતી છે, તમારી પાસે ભગવદ્ ગીતા યથારૂપ ના હોય ને તો જરૂર લઈ લેજો. અહીંયા આગળ તમને દેખાય છે ને મારા હાથમાં, ધીસ યુ મસ્ટ હેવ. પ્રભુપાદ એવા સરસ સરસ દાખલા આપે છે એમાં, અને બધા જ રેફરન્સીસ, બધા વેદો, પુરાણો, ઉપનિષદોના રેફરન્સીસ. તો એ જે છે ને ગીતા ઉપર પોતાની ટીકા લખતા હતા. ટીકા લખતા લખતા એ અહીંયા પહોંચ્યા 9.22 પર. પછી આમ પેન્સિલ પેલી હાથમાં હોય આમ ફેરવતા હોય ને, તો બધું તો બરાબર છે, પણ કે આ વહામ્યહમ કંઈક ગળે ઉતરતું નથી. વહામ્યહમ સંધિ છૂટી પાડો તો વહામ્યહમ ની સંધિ શું થાય? વહામી વત્તા અહમ. હું પોતે વહન કરું છું. હું પોતે વહન કરું છું. એટલે યમુનાચાર્યને થાય છે કે ના ના, યમુનાચાર્ય પોતે ભક્ત હોય છે, પણ એ કહે છે ના ના, જો ભગવાન તો બહુ બિઝી હોય, કે કામ કરાઈ આપે, એ વાત સાચી, કામ થઈ જશે, કે યોગ અને ક્ષેમ થઈ જાય, પણ પોતે થોડા કરે કે યાર, કેટલા બધા જીવો છે અને આટલા બધાનું એ ધ્યાન રાખવા, પોતે જે કોઈ પણ અનન્ય ચિંતન કરે એનું પોતે કરવા બેસે તો કઈ બીજું કઈ કામ કરે કે નહીં? કે આ જ કર્યા કરે? ના ના, ભગવાન પોતે ના કરે. એટલે એમની પાસે જે પેન્સિલ હતી ને
એ પેન્સિલથી એમાં જે આ શબ્દ છે ને છેલ્લો વહામ્યહમ, એની પર એમણે આમ 2 લાઈન, નહીં તમે ઘણીવાર શું કહેવાય ખોટું કર્યું હોય કે એને શું કરો આપણે સ્ટ્રાઇક થ્રુ, સ્ટ્રાઇક થ્રુ, તો એમને 2 લાઈન મારી દીધી આમ એની ઉપર. ના, ભગવાન કરે નહીં, કરાવી આપે એમ કે, એટલે એવું કરીને કરી દીધી. પછી એમને યાદ આવ્યું કે ચલો મારે તો નદીએ નાહીને સંધ્યા કરવાની છે, એટલે ઉતર્યા. એમની ઝૂંપડી હતી ને એમાં 2 સ્ટેજ હતા, એટલે ઉપરના સ્ટેજમાં બેસીને લખ્યા આ બધું, પછી નીચે ઉતર્યા. એટલે એમની પત્નીને કહે કે હું જરા નદીએ સ્નાન કરી અને આવું છું. એમની પત્ની કહે કે તમને બીજું કંઈ કામ છે કે નહીં, કે આખો દિવસ તમે કાં ટીકા કરો ભગવદ્ ગીતાની, કાં જપ કરો અને પછી કે નાવા જાઓ અને સંધ્યા કરો. આ ઘર ચલાવવાનું હોય કે તમને ખબર છે કંઈ, કે સીધું નથી, કે 2 દિવસથી ખાલી થઈ ગયું છે, કે નથી દૂધ, નથી શાકભાજી, તમે કંઈક તો કરો. કે એટલે કે જો હું નીચે ઉતરું એ જ તું આ જ ધ્યાનમાં બેઠી હોય છે, કે જેવા નીચે આવે કે પકડી લેવાનું, કે તારે મને આ રીતે ડિસ્ટર્બ નહીં કરવો, કે મને જવા દે એમ કરીને તો નીકળી ગયા. અને થોડીક જ વારમાં 2 લગભગ સમજો ને કે 6-7 વર્ષના છોકરાઓ, સરસ મજાના છોકરાઓ, અને એમના પોતાની સાઈઝ કરતા મોટો કોથળો ઉપાડીને અને આમ વળીને 2 જણા આવે છે અને પછી કહે છે માતાજી આ જરા કોથળો લેવડાવો. એટલે એમના પત્નીએ કોથળો લીધો ને મુકાવડાયો. તો કે તમે કોણ છો? એટલા સરસ એમનું મુખ જોઈને જ યમુનાચાર્યના પત્ની તો ગદગદ થઈ ગયા. આહા, કેટલા સુંદર છે. કે તમે કોણ છો? કે આ શું લઈ આવ્યા છો? કે તમે અરે કે વાત ના પૂછશો, ટાઈમ નથી, કે અમારે જવું પડશે, કે જલ્દી. અરે પણ ના, કે તમે કયો, કે આ તમારા પતિએ મોકલાયું છે. તમે કહેતા હતા ને કે શું ખબર નહીં, અમને તો કીધું કે સીધું ને બધું મોકલાવાનું છે, કે અમે તો લઈને આવ્યા, કે અમને જલ્દી જવા દો, કે નહીં તો તમારા પતિ પાછા ગુસ્સો કરશે અમારી પર. મારા પતિ ગુસ્સો કરશે? કે મારા પતિ તો કે ભગવાનના ભગત છે, કોઈની ઉપર ગુસ્સો ના કરે. કે અરે તમને શું ખબર કે ગુસ્સો ના કરે, કે જુઓ અમારી પીઠ, આમ કરીને પીઠ બતાવીને એની ઉપર 2 મોટા સોળ પડેલા હતા. સોળ એટલે અંદર આમ લાલ પેલા લીસોટા લોહીના ના નીકળે, ઘણી વાર તમને પેલો કાંટો ઘસાઈ જાય તો કેવું થાય, 2 સોળ પડેલા હતા. અરે આ શું? કે તમને તો લોહી નીકળ્યું છે. કે ના, લોહી કાંઈ નથી, કે તમારા પતિએ મારી છે, કે 2 ચાબુકો. કે 2 ચાબુકો? મારા પતિ કોઈ દિવસ ન મારે, કે કોઈને ના મારે ને, કે તમારા જેવા બાળકોને મારે. કે અરે કે તો અમે ખોટું બોલીએ છીએ. કે ના, કે ખોટું નહીં બોલતા હો, પણ કે ખરેખર મને માનવામાં નથી આવતું. કે હું ઉભા રહો, કે હું તમારા માટે કંઈક ખાવાનું લઈ આવું. અરે નહીં, અમારે ટાઈમ નથી. અને પેલા લેવા જાય છે ને એટલી વારમાં તો 2 બાળકો રફુ ચક્કર. થોડી વારમાં યમુનાચાર્યજી નહીને પાછા આવે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. અરે હરે કૃષ્ણ મૂકો, તમે જોઈ લીધું. હા, તમે કેટલા નક્કર હૃદયના છો. કેમ શું થયું પાછું? તારો સીધું ના લાવો એટલે નક્કર હૃદયના કહેવાનું. કે ના, મને તમે આજે સીધું મોકલાવ્યું, પેલા બાળકોને તમારે ચાબુક મારવાની. કે આ તો કઈ હૃદય છે તમારું, કે કઠણ કાળ જો. નહીં, કે તું શું વાત કરે છે? કે શેનું સીધું ને કેવા બાળકો? કે શું વાત કરે છે? આ 2 કોથળા મોટા પડ્યા, જોઈ લો. કે તમે કોથળા 2 મોકલાયા, બધું જ સીધું. અંદરથી ઘી, અંદર દૂધ છે, ઘી છે, ગોળ છે, જેને કહેવાય કે અનાજ છે, લોટ છે. મેં તો કશું મોકલાયું જ નથી. જો હવે બનશો નહીં, કે 2 સરસ સુંદર અદ્ભુત અલૌકિક બાળકો આવીને આપી ગયા, અને તમે કહો છો કે એ નથી. અને એમને મને કીધું, તમે એને પાછળ પીઠમાં 2 સોળ પડી હતી બંનેના અંદર, તમે એને ચાબુકથી માર્યા. કે યમુનાચાર્યને તરત સ્ટ્રાઇક થાય છે. હે ભગવાન! દોડતા સીડી ચડીને ઉપર જઈને જોવે છે, વહામ્યહમની ઉપર 2 ચેકા હોય છે. કે હું પોતે વહન, કે અને તરત એમના આંખમાં આંસુ આવી જાય છે. ભગવાને પુરવાર કરવા આવ્યા, કે હું પોતે વજન લઈને આવું છું, હું પોતે વહન કરું છું એનું. આઈ માય સેલ્ફ ડુ ઇટ, નોટ એનીબડી એલ્સ. બીજા કોઈને નથી મોકલતો. અને ધીસ ઇઝ વોટ પ્રભુપાદ એટલું સરસ એમના લેક્ચરમાં વર્ણન કરે છે. અને આમાં પણ લખ્યું છે, યમુનાચાર્યજીનો દાખલો આપીને પ્રભુપાદ કહે છે, કૃષ્ણ હિમસેલ્ફ ટેક્સ કેર, નન અધર. બીજા કોઈને નહીં મોકલે, પોતે ધ્યાન રાખશે. વહામી અહમ, હું પોતે વહન કરું છું. શેનું? યોગ અને ક્ષેમ. નથી એની પ્રાપ્તિ, સીધું નથી, સીધું મુકાઈ ગયું. રાઈટ? જે છે એનું રક્ષણ, ધેટ કૃષ્ણ ડઝ. વેરી ઇમ્પોર્ટન્ટ. અને જ્યારે આપણે વાંચીએ, સાંભળીએ, સમજીએ, ત્યારે આપણી શ્રદ્ધા જે છે એ વધતી જાય. રાઈટ? યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ઇટ વિથ ધ એક્ઝામ્પલ્સ ઓફ ધ ડિવોટી. એટલે એવા અનન્ય ચિંતન કરતા જે ભક્તો જે છે, એમને આપણે જ્યારે ભજીએ, એમના જીવનને જાણીએ, આપણે
ત્યારે આપણને જરૂર પ્રેરણા મળે છે આપણી ભક્તિ વધારવાની, આપણી શ્રદ્ધા વધારવાની. વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. તો ભગવાનને શું આપી શકાય? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ચાલો ચાલો સાથે ગાવાનું, બહુ સરસ. આ બી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ ભગવાન શું સ્વીકારે છે? કોઈ કે ફલમ તોયમ. પેલા દોશીભાઈ આવ્યા નથી નહીં, પેલા આઈ થિંક આગળ આવ્યા હતા, પછી આવ્યા છે. દોશીભાઈ કઈ ગયા? દોશીભાઈ, તમારા માટે જ શ્લોક છે આર્યો. સાઉદી અરેબિયામાં રિયાદમાં આ 4 વસ્તુ તો હોય જ. રવિ દોશી પ્રભુ, ધીસ ઇઝ ફોર યુ. ભગવાન શું સ્વીકારે છે? પ્રેમ તથા ભક્તિ પૂર્વક. મને તમે જણાવ્યું પછી મેં ચાલુ કર્યું ને. ફળ અને પાણી. બહુ થઈ ગયું. ઇનફ. હરી બોલ. બહુ સરસ. મને કોઈ પણ ફૂલ, જળ કે ફળ અર્પણ કરે છે, અસ્નામી, તેનો હું સ્વીકાર કરું છું. ધીસ કૃષ્ણા છે. એકવાર એક પેલા યુરોપિયન રિપોર્ટર જે છે પ્રભુપાદ પાસે આવે છે, એટલે થોડા નવા સમજવાનું ચાલુ કર્યું છે ફિલોસોફી. પ્રભુપાદ, આઈ કેન અન્ડરસ્ટેન્ડ એવરીથિંગ, બટ આઈ કાન્ટ અન્ડરસ્ટેન્ડ ટુ વેઇટ ફોર ફૂડ. આઈ એમ સો હંગ્રી. પ્રભુપાદ સાંભળે છે. ધેન વોટ ઇઝ ધ પ્રોબ્લેમ? આ શું કે, એટલે તમને ગુજરાતીમાં કહું તો, મને બહુ ભૂખ લાગી હોય છે, તમે આ શું કે પેલા ફોટા સામે કંઈક થાળી મૂકો છો ને ટીન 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 પાછું કે કંઈક શ્લોક બોલો ને થોડી વાર સુધી ઉભા રહો ને પછી પાછું ટીન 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 ટીન, અને કે તમે થાળી લઈ લો, અંદર કે એક રોટલી પણ ઓછી નથી. રોટલી તો જવા દો, એને કટકોય નથી થયો હતો, અને તમે પાછા એમ કહો છો ભગવાન ખાય છે. કે પ્રભુપાદ કે હું તારું માનું કે ભગવાનનું માનું? તો કે ભગવાન, તમને આઈને ભગવાન ક્યારે કહી ગયા? કે ભગવાન, પ્રભુપાદ કે ખોલો 9.26. ભગવાન શું કે છે? અસ્નામી, હું સ્વીકાર કરું છું. રાઈટ? કૃષ્ણા સેઝ હી એક્સેપ્ટ્સ મીન્સ હી એક્સેપ્ટ્સ. તો પેલો કે તો ચાલો હું એવું પણ સમજી લઉં કે ભગવાને કીધું કે હું સ્વીકાર કરું છું, પણ આપણું તો નથી જ લેતા. કે કેમ કે નથી લેતા? ઓછું ક્યાં થયું કે અંદર? કે તો પ્રભુપાદ કે છે એના માટે ઈસોપનિષદમાં જાઓ. જેને આવડતું હોય ગાઈ શકે છે. ઓમ પૂર્ણમદઃ વિદમ પૂર્ણાત પૂર્ણમુચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આધ્યાત્મિક જગતનો સરવાળો બાદ બાકી જ અલગ છે. અહીંયા આગળ તો એક ખાય, 2 માંથી 1 રોટલી ખાય તો 1 ઓછી થઈ જાય. કૃષ્ણ જેટલું લે છે એટલું જ બાકી રાખે છે. રાઈટ? એટલું જ રહે છે. આધ્યાત્મિક જગતમાં એવું છે. કૃષ્ણજી માંથી એક્સપાન્શન થઈને કાલે આપણે જોયું હતું બલદેવજી પ્રગટ્યા, તો કૃષ્ણજી ઓછા થઈ ગયા એટલા? નહીં ને, એટલા ને એટલા જ છે. રાઈટ? બલદેવજી માંથી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ, બલદેવજી ઓછા થઈ ગયા? ના, બલદેવજી એટલા ને એટલા જ છે. કૃષ્ણજી બધું જ ગ્રહણ કરે છે જે આપીએ છીએ, છતાં બધું જ એટલું જ પાછું આવે છે. તો પેલો કે સારું ચલો આ પણ માની લીધું કે ભગવાન પેલા તો તમે કીધું કે ખાય છે, એમને કીધું છે ગીતામાં, પછી મેં કીધું કે ઓછું નથી થતું, તો તમે એમ કહો છો કે ઈસોપનિષદમાં લખ્યું છે ઓછું નથી થતું. હા, તો પછી મને એમ કહો કે ખાવા માટે આપણે કરીએ છીએ એવું ભગવાન કેમ નથી કરતા? તો પેલો કે પ્રભુપાદ કે આપણે કરીએ છીએ એવું ભગવાન નથી કરતા, આ શું નવું શું લાવ્યો કે તું? તો કે આપણે કેવી રીતે ખાઈએ છીએ? પ્રભુપાદને કે તો પ્રભુપાદ પેલો કે કેમ કેવી રીતે ખાઈએ છીએ? હા, આપણે હાથથી ખાઈએ છીએ. તો કે ભગવાન ક્યાં ખાય છે? કે ભગવાન ક્યાં હાથ લંબાઈને ખાય છે? હા, તો પ્રભુપાદ કે ચાલો હવે હું તને સંભળાવું છું બ્રહ્મ સંહિતા. બ્રહ્મ સંહિતા ખબર છે બધાને? હા, બ્રહ્મ સંહિતામાં બહુ સરસ શ્લોક આવે છે, અને એ શ્લોકમાં બ્રહ્માજી પોતે પ્રાર્થના કરે છે. હા, બ્રહ્માજી પ્રાર્થના કરે, અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી, એટલે એમના દરેક અંગો એમના બીજા દરેક અંગોનું કામ કરી શકે છે. ધેટ મીન્સ ભગવાન આંખોથી જોઈને જમી શકે છે. બહુ સરસ એનો અર્થ છે. કે આપણે તો ખાવા માટે મુખ જોઈએ અને હાથની જરૂર પડે છે. રાઈટ? ભગવાન માત્ર નેત્રોથી જોવે ને જમી લે છે. આપણે વાત થઈ હતી ગઈકાલે ગોલોકા ચાટમાં, બ્રહ્માજીને ઉત્પન્ન કરવા માટે
એ માતા મહાલક્ષ્મીનો સપોર્ટ લેતા નથી, પોતાના નાભીમાંથી કમળ ઉત્પન્ન કરે છે અને બ્રહ્માજી ઉત્પન્ન થઈ જાય છે. 5.32 બહુ સરસ. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ જગંતી અંડાંતર આનંદ ચિન્મય સદ ઉજ્જવલ વિગ્રહસ્ય ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. દરેક ઇન્દ્રિયનું કાર્ય કરી શકે, નાકથી જોઈ શકે, કાનથી સૂંઘી શકે, તો આંખથી ખાઈ ના કેમ શકે? અને પેલો પ્રભુપાદને પ્રણામ કરે છે, રાઈટ? તમે જુઓ અહીંયા આગળ ઇસ્કોનમાં ભગવાનને ભોગ ધરાવે છે. કોઈ કે તમે લોકો ડુંગળી લસણ ખાતા નથી ને તમે લોકો શું ખાઓ કે ઘાસપૂસ? નહીં, તમે જુઓ કેટલું ધરાવ્યું છે, કેટલું બનાવે છે. અહીંયા જુઓ 2 પ્રકારના તો જ્યુસ છે ભગવાન માટે, ફ્રૂટ છે, અને 4 પ્રકારના અન્ન હોય ખાવાના, 4 પ્રકારના અન્નમાં બનાવે, ચાવવાનું, ચૂસવાનું, પીવાનું, ગળવાનું, બધા જ પ્રકારના અન્ન આમાં હોય. ફરસાણ છે 2 પ્રકારના, અને તમે ખાવ તો ઇસ્કોનનું જે ફૂડ હોય છે ને, દેટ ઇઝ રિયલી અમેઝિંગ. કોઈ કહે કે તમે કેવી રીતે ટેસ્ટ આવે છે? જયારે કૃષ્ણ ગ્રહણ કરે છે ને ત્યારે એનો ટેસ્ટ બદલાઈ જાય છે. ઇટ ચેન્જીસ. એક અલગ જ પ્રકારનો સંતોષ અને સ્વાદ આવે છે એમાં. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહેતા હતા, એકવાર પૂછ્યું ને કે ભાઈ કે તમે કેવી રીતે આટલા સફળ થઈ ગયા કે આટલું બધું 8.5 લાખ લોકો સુધી આટલું બધું પહોંચી ગયું ને હજી પણ બેચ પર બેચ ચાલ્યા કરે છે? તો પ્રભુ કહેતા હતા કે શ્રી રાધા ગોવિંદ છે ને એની સેવા બહુ સરસ થાય છે. 8 બ્રહ્મચારીઓ દિવસ સવારથી લઈને 7 સુધી એમાં જ લાગેલા હોય. સવારે 4:30 મંગલા આરતી થાય, એમાં પણ ગરમ ગરમ ખીર ને બીજી 2-3 વાનગીઓ ધરાવવાની, રાઈટ? That's how. If deity is satisfied, he will bless. Anyway, so ભગવાનને રોજે ધરાવવાનો. તમારા ઘરે ફોટો ના હોય તો ફોટો લઈ આવવાનો, અને ફોટો ના લઈ આવો હોય અથવા મળતો ના હોય, દાખલા તરીકે દોશીભાઈ સાઉદીમાં છે તો મોબાઈલમાં ચાલુ કરીને પણ ધરાઈ શકે છે, રાઈટ? બટ વી મસ્ટ ડુ. ઓકે પ્રભુ, પ્રિન્ટર છે મારી પાસે, મેં કલર પ્રિન્ટ કરીને કાઢી લીધું. હરી બોલ. Krishna gives intelligence. We can take everything in our benefit. તો પત્ર, તુલસીજીનું પત્ર ખૂબ પસંદ છે ભગવાનને. તો બીજું બધું જ ધરાવો એ બરાબર છે, પણ ભગવાને જયારે તુલસી દળ, તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ તો પગ ઉપર લગાવેલું છે એમને ચરણ કમળ ઉપર તુલસી દળ હોય. કૃષ્ણને ખૂબ પસંદ છે, રાઈટ? વી મસ્ટ. અને બીજું જે કંઈ પણ ધરાવતા હોય એમાં તમે તુલસી દળ એડ કરવું જોઈએ તમારે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પછી ફૂલ, બધાના ક્યાંક ને ક્યાંક ફૂલ મળી જાય, ફળ પણ મળી જાય, પાણી પણ બધાના ઘરે હોય, રાઈટ? વી મસ્ટ ઓફર ટુ કૃષ્ણ. ઘણા બધા ભક્તોએ આપેલું છે. જુઓ, સુદામા ગયા હતા, એમને એમ કે આખા દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડે છે, એને મુએ માયા લગાડી છે, રાઈટ? તો કે આ દ્વારિકાનાથને હું પેલા મારા પૌવા ક્યાંથી આપું? શોધીને લઈ લે છે ભગવાન, રાઈટ? એક ફાકડો ખાય છે ભગવાન તો ત્યાં આગળ એનું બધું જેને કહેવાય ને કે ઝૂંપડીની જગ્યાએ મહેલ બની જાય છે. બીજો ફાકડો ખાય છે તો ધન ભંડાર ભરાઈ જાય છે. બાજુમાં રૂકમણીજી હાથ પકડે છે, ત્રીજો ના ખાશો કે એને આપવાનું કશું રહેશે જ નહીં કે મારી પાસે. કારણ કે ભગવાન જેટલું ગ્રહણ કરે ને એટલે લક્ષ્મીજી નોંધતા હોય આને કંઈક રિટર્ન આપવું પડશે કે એમને એમ થોડું ચાલે કે વ્યવહાર તો હોવો જ જોઈએ પાકો. આપણે કેમ લગ્નમાં ચાલલો કરીએ, હા આપણા લગ્નમાં ચાલલો આવે ને એવું છે. તો એનીવે સુદામાજી ખવડાવે છે. સબરીજી ના, ભગવાનને કે ખાટું બોર ના આવવું જોઈએ, ચાખીને રાખે છે, છતાંય ભગવાન લે છે. લક્ષ્મણજી ના પાડે છે. હાથી જે છે એ પેલો મૃત્યુ વખતે ગજેન્દ્ર ફૂલ તોડીને આપે છે ને ભગવાન આવે છે સ્વીકારવા માટે, રાઈટ? સો કંઈ પણ આપણે જયારે પ્રેમથી ભાવથી આપીએ છીએ, કૃષ્ણ એક્સેપ્ટ થાય. અને ભગવાન શું કહે છે? યત કરોષી યદસ્નાસી યજ્જુહોષી દદાસી યત તપસ્યસી કૌંતેય અહં વિશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાં ચતુર્વિધમ સહનામ ભવતુ. બહુ સરસ શ્લોક છે અહીંયા આગળ. એકચ્યુઅલી 9મો અધ્યાય સેન્ટરમાં છે ને, ગુહ્યતમ, ટોપ સિક્રેટ. એક શ્લોક જે છે ડાયમંડ્સ. એનીવે ભગવાન શું કહે છે? તું જે કંઈ પણ ખા, જે કંઈ પણ તું અર્પિત કરે, જે કંઈ પણ દાન આપે, જે કંઈ પણ તપસ્યા કરે, બધું મને અર્પણ કર. કૃષ્ણ કેમ આવું કે છે? કૃષ્ણ ત્યાં કમી છે?
તો મને આપી જાઓ નહીં. પેલા ચૂંટણી આવે તો નેતાઓ કે મને વોટ આપો, વોટ આપો, વોટ આપો, કેમ કે એને જોઈએ છે, રાઈટ? પણ ભગવાન કેમ કે છે આ બધું મને આપ? કારણ કે કૃષ્ણને ખબર છે કે જો કોઈ જીવ એમને આપ્યા વગર અથવા તો એમને અર્પણ કર્યા વગર ખાશે તો એમાં બંધાશે. આગળ જ આવી ગયું. કોળીએ શું ખાઈએ છીએ આપણે જો ભગવાનને ના ધરાઈએ? પાપ ખાઈએ છીએ, રાઈટ? યજ્ઞ શિષ્ટાસિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે ભુંજતે તે ત્વઘં પાપા પાપ ખાઈએ છીએ. ભગવાન આપણને ખાવા જ નથી દેવા માંગતા. બધું જ અર્પણ કર ભગવાન કે. ઇવન દાન આપ્યું હોય તો પણ તમારા ઘરે જો કોઈ થોડોક વેદોનો જાણકાર વ્યક્તિ આવે ને, તમે જનરલી સીધું કે કંઈ આપો ને તો બધું સીધું બીધું સ્વીકારીને પછી છેલ્લે બોલે, શું બોલે ખબર છે? કૃષ્ણાર્પણમસ્તુ, રાઈટ? યસ. એવરીથિંગ, જે કંઈ પણ તપ કરો, દાન કરો, યજ્ઞ કરો, ખાઓ, બધું પહેલા ભગવાનને અર્પણ કરો. સેલરી આવે, ઘરમાં પૈસા આવે, કોઈ બિઝનેસનો પ્રોફિટ આવે, જે કંઈ પણ આવે, પહેલું ભગવાન આગળ મૂકવાનું. ટીન રાખવાનું થોડી વાર, રાઈટ? ભગવાન તારું છે ને પછી થોડુંક આપો ને, મારા ખર્ચા માટે જોઈએ છે, કુટુંબના ખર્ચા માટે જોઈએ છે, થોડુંક ભવિષ્યના પ્લાનિંગ માટે જોઈએ છે. લાઈક ધેટ વી હેવ ટુ ટેક ફ્રોમ ધેમ. ધેન ઇટ વિલ નોટ બાઇન્ડ અસ. કારણ કે નહીં તો આપણે જે કંઈ પણ કર્મ કર્યા હોય, કોઈ કે મારો વ્યવસાય એકદમ દૂધે ધરેલા બગલા જેવો ચોખ્ખો છે, છતાંય દરેક વ્યવસાયમાં, દરેક કામમાં કોઈક ને કોઈક વિકર્મ રહેલા હોય છે, જેને પાપ, જે આપણને પાપ આપે છે. એટલે એમાંથી છુટકારો મળે જયારે ભગવાનને આપીને લઈએ, રાઈટ? આપણે પહેલા પણ વાત થઈ હતી, ઘણા બધા લોકો, બાળકો એવા હોય છે જેમને દેવોટીના ઘરમાં જન્મ મળે, એમના ઘરે એમની માની સાલો આવે તો પણ પહેલા કે ભાઈ આજે ભગવાન જોડે રાખવાનું, કાલથી વસ્તુ વપરાય. બાળકોને પણ એ જોઈને એવી આદત પડી જાય, એમને કોઈ નવું રમકડું લઈ આપે તો કે આજનો દિવસ રાત ભલે કૃષ્ણ રમી લે ને પછી કાલે લેવાનું. સો સ્લોલી ઇટ કેન બી કલ્ટિવેટેડ, રાઈટ? પોઈન્ટ ઇઝ કે કૃષ્ણને આપીને લેવાથી બંધનમાં નહીં ફસાવાય અને આપણો પ્રેમ વધશે. પ્રભુ પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ એક દાખલો આપે ભૌતિક જગતનો, કે ભૌતિક જગતમાં પણ એક યુવાન છોકરાને એક યુવાન છોકરી સાથે સંબંધ બાંધવો હોય તો શું કરે કે પેલા ફૂલ આપે, કાર્ડ આપે, હોટલમાં જમવા લઈ જાય, રાઈટ? સો ઇફ ધેટ વે ભૌતિક જગતમાં પણ રિલેશનશિપ એ રીતે બનતી હોય, આધ્યાત્મિક જગતમાં તો આપણી ઓલરેડી એસ્ટાબ્લિશ રિલેશનશિપ છે. આપણે એને રિવાઇટલાઇઝ કરવાની છે. કેવી રીતે રિવાઇટલાઇઝ કરવાની? વી હેવ ટુ ગીવ વોટ એવર વી હેવ. અને સૌથી મહત્વની વસ્તુ આપણી પાસે શું છે? સૌથી મોંઘી વસ્તુ શું છે આપણી પાસે? આપણું મન, આસ્થા, ભાવ, આપણો ટાઈમ, સમય બહુ મોંઘો છે. કારણ કે આઈ થિંક પ્રભુપાદે જ લખ્યું છે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિને પૈસા આપીને એવું ના કહી શકે તમારા આજના 2 કલાક મને આપી દો એટલે મને 24 + 2 મળે, 26 મળે. ના, બધાની પાસે સરખા જ છે. એટલે વી હેવ ટુ ગીવ ધેટ ટાઈમ ટુ કૃષ્ણ, રાઈટ? દાખલા તરીકે તમે બધા કે ભાઈ ના 1 કલાક 18 દિવસ સુધી મારે ભગવદ્ ગીતા માટે કાઢવો જ છે, રાઈટ? વોટ એવર વે. એટલે તમારો સમય જે છે સૌથી મહત્વનો છે. ધેટ વી હેવ ટુ ઓફર ટુ કૃષ્ણ. અને પછી ધીમે ધીમે તન, મન, ધન બધું જ આવતું જાય. ફર્સ્ટ વી હેવ ટુ ઓફર અવર ટાઈમ. ભગવાન કહે છે હું કોઈનો દ્વેષ નથી કરતો, કોઈનો પક્ષપાત નથી કરતો. જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, એ મારામાં અવસ્થિત છે, હું તેનો પણ મિત્ર છું. એટલે ભગવાન શું કહેવા માંગે છે? 5 આંગળીઓ સરખી છે, બધા જ સરખા છે, એવું નથી. એટલા માટે તો તમે જુઓ, કોઈ બહુ મોટો પાપી હોય તો પણ એની ભગવાને હવા બંધ કરી દીધી છે કે એને ઓક્સિજન મળતો બંધ કર્યો છે? નથી કર્યો ને. એને પણ ખાવા પીવાનું મળે છે, એને પણ ઊંઘ આવે છે ને. એટલે ભગવાને કોઈનું રોકતા નથી ભગવાન, રાઈટ? પણ એટ ધ સેમ ટાઈમ જો કોઈ ભગવાનનું નામ લે, જો કોઈ ભગવાનને ભોગ ધરાવે તો ભગવાન કહે છે કે એ મને વધારે, જેને કહેવાય કે નજીક લાગે છે, પ્રિય લાગે છે. હવે કોઈ એમ કે કોઈ વ્યક્તિ એવો છે કે જે આમ તો ભગવાનનો ભગત છે, નામ લે છે, પણ એના દાંત છે ને બધા લાલ છે, ચોક્કસ એ પેલા માવો ખાતો હશે. અથવા તો એ વ્યક્તિ જે છે એને એનામાં કોઈક શારીરિક ખોડખા પણ છે. આ વ્યક્તિ જે છે ને પહેલા બહુ કાળા કામ કરતો હતો, એવું હોઈ શકે. પહેલા કરતો હોય ને ઇવન અત્યારે પણ બધા છૂટ્યા ના હોય. એવું તો કઈ નથી કે ઓવરનાઇટ કોઈ મોટો સાધુ સંત થઈ જાય. તો ભગવાને એના માટે 2 શ્લોક કીધા છે, બહુ સરસ શ્લોક છે. એટલે આપણે બીજાને જોવાની દ્રષ્ટિ બદલાય, ન કેવળ બીજાને,
આપણી પોતાને જોવાની પણ દ્રષ્ટિ બદલાય. અપીચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સ. ગમે તેવું ખરાબ કર્મ કરનારો હોય પણ એ વ્યક્તિ જો મને અનન્ય મનથી ભજે, ભજતે મામ અનન્ય ભાગ, તો એને ચોક્કસ સાધુ માનવાનો. કેમ? કારણ કે દ્રઢ નિશ્ચયથી મારી સેવા કરે છે. અહીંયા જગાઈ મધાઈનો દાખલો છે. There are so many examples. કેમ? તો ભગવાન કહે છે ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શાશ્વત શાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. તે તરત જ ધર્માત્મા બની જાય છે. જેવો ભક્તિમાં દાખલ થાય, હરે કૃષ્ણનો જપ કરવા મળે, ભગવદ્ ગીતાનો સાંભળવાનો સમજવાનો પ્રયત્ન કરવા મળે, તુરંત એને શાંતિ પ્રાપ્ત થાય છે. અને અર્જુનને કહે છે કે હું ઘોષણા કરું તો કદાચ કોઈને ડાઉટ જાય કે સાચું થશે કે ખોટું, કારણ કે ભગવાને યુદ્ધમાં ઘોષણા કરી હતી કે હું લડીશ નહીં, પણ છતાંય ભીષ્મ પિતામહને માટે પેલું રથનું પૈડું લઈને ધસી જાય છે ને એમની ઉપર. તો કે કદાચ કોઈને એવું લાગે કે ભગવાન પ્રોમિસ કરે છે ના કરે તો તું જાહેર કરી દે, કારણ કે ભક્ત જયારે પ્રોમિસ આપે છે ત્યારે ભગવાન જરૂર કરે છે કે મારો ભક્ત કદી નાશ પામતો નથી. એટલે કે આપણને કોઈનામાં અવગુણ દેખાય ને છતાં પણ જો એ ભગવાનની ભક્તિમાં લાગેલો હોય ને તો આપણે એના અવગુણ ન જોવા જોઈએ, કારણ કે જો એ દ્રઢતાપૂર્વક ભક્તિ ચાલુ રાખતો હશે તો એના અવગુણ તો ચોક્કસ જતા રહેશે. ભગવાન કહે છે ક્ષિપ્રમ, ક્ષિપ્રમ એટલે તુરંત, ઇમિડિયેટ, ઓન ધ સ્પોટ હી વિલ બીકમ ધર્માત્મા. ઓન ધ સ્પોટ એટલે આપણને લાગે કે તુરંત, હા, પણ થોડાક ટાઈમમાં એ ડેફિનેટલી બની જાય. રાઈટ? આપણે આમ તો પેલું ટાઈમ ચાર્ટ જોયો હતો, કરોડો વર્ષોનો ટાઈમ ચાર્ટ છે, એમાં થોડાક દિવસ, થોડાક મહિના, થોડાક વર્ષ, થોડાક દશકા જાય તો બી શું, આમ જુઓ તો સમય શાશ્વત છે. તુરંત એ બની જાય. વી હેવ ટુ ટેક કેર ઓફ ધીસ. આપણે જયારે બીજાની ખોડ ખાપણ ના જોઈએ. બીજું, ક્યારેક આપણને એવું લાગે અરે મેં તો કેટલા પાપ કર્યા છે. પેલું નથી એક કહેવત આવતી હિન્દીમાં, 100 ચૂહે માર કે બિલ્લી ચલી. તો કે આપણને એવું થાય ના બીજા બધાનો ક્લાસ લાગે, મારો ક્લાસ નહીં લાગે આમાં. ભગવાન મને તો કોઈ દિવસ આગળ લે જ નહીં. મેં તો કેટલી વાર ખોટું બોલ્યો ને કેટલી વાર કોઈને તકલીફ પહોંચાડીને મારો નંબર નહીં. ના, એવું નથી. ભગવાન કહે છે જેવો વ્યક્તિ જે છે ભગવાનનું નામ લેવાનું શરૂઆત કરે છે, ભક્તિમય સેવા કરવાનું શરૂઆત કરે છે, સુદુરાચારો એટલે બહુ જ જેને કહેવાય કે ઘૃણાસ્પદ કર્મ કર્યું હોય એવો વ્યક્તિ પણ જે છે એ ભક્તિમાં આવવા માત્રથી એ જે છે સારો બની જાય છે. અને એવા ભક્તનો કદી વિનાશ નથી થતો. ભગવાન કહે કે તું જાહેરાત કરી દે. તમને યાદ છે આપણે જૂની કેટલીક પણ ઘટનાઓ લીધી ભાગવતમની, એમાં એક એવી ઘટના આવી હતી કે ભગવાનના ભક્તે પ્રોમિસ આપ્યું હતું અને એટલે ભગવાન જે છે દર્શન આપે છે. યાદ છે કઈ ઘટના હતી? નૃગરાજા પ્રભુજી. બાપુ શ્રી અમરસિંહજી હરિબોલ, એકદમ પરફેક્ટ. હા, નૃગરાજાને પ્રોમિસ આપ્યું હતું. કોણે પ્રોમિસ આપ્યું હતું? ભગવાનનો પેલો ભક્ત હતો. રાઈટ? એને કીધું કે મને મંદિર બનાવવું છે અને મારે ભગવદ ગીતા વેચવાથી વ્યવસ્થા કરી આપો રાધા કૃષ્ણના મંદિરની. તો એમને કરી આપી. તો એને આશીર્વાદ આપ્યા કે તમને એક દિવસ સાક્ષાત શ્રી કૃષ્ણના દર્શન થશે. અને થયા. રાઈટ? એટલે અર્જુનને કીધું તું જાહેરાત કરી દે. હે ને? અને ધીસ ઇઝ અ ફાઇનલ ઇન્સ્ટ્રક્શન ઓફ ભગવદ ગીતા. મન્મના ભવ મદ ભક્તો મદિયાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈવમ આત્માનમ મત્પરાયણ. ભગવાન 4 વસ્તુ કહે છે. મન મના, તારું મન મારામાં રાખ. કોઈ કહે કે ભગવાન આ તો શક્ય નથી, કે મન નથી રહેતું, બીજું કઈ પણ કરાવી લો. તો કે ભાવ મત ભક્તો, મારો ભક્ત બન. ભક્ત બનવું એટલે શું? કે વૈધિ નિયમોનું પાલન કરવું. 12મા અધ્યાયમાં જોઈશું આપણે. ભગવાનનું નામ લેવું, ભોગ લગાવવો, વોટ્સએવર. કોઈ કે ભગવાન એ પણ શક્ય નથી. તો કે સોરી, તારા મનને મારામાં ચિંતનમાં પરવડી દે, મારો ભક્ત થા, મારી પૂજા કર. મદિયાજી, તો કે પૂજા કર તું મારી. અલગ અલગ રીતે પૂજા થાય, અનેક પ્રકારો છે, એ કર. ને એ પણ ના થાય તો મામ નમસ્કુરુ, એટલીસ્ટ નમસ્કાર તો કરી જ શકાય.
રાઈટ. ચારે ચાર કરી શકે તો બેસ્ટ છે, પણ ભગવાનને નમસ્કાર કર. આટલું જ કરવા માત્રથી ભગવાનમાં તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. કૃષ્ણ પ્રોમિસ આપે છે. તો ભગવાનને પ્રાપ્ત કરવાનો આ તરીકો છે. શું? મન મના, ભગવાનમાં મન રાખો. જો અહીંયા આગળ રાખ્યું છે ભવ મદ ભક્તો, તો ભગવાનના ભક્ત બનો. દાખલા તરીકે ભોગ ધરાવો, એ ભગવાનના ભક્ત બનવાની પ્રક્રિયા છે ને. સરસ મજાનો ભોગ લગાવ્યો છે. મદ યાજી, યાજી ભગવાનની આરતી ઉતારવી, મંગળા આરતી કરવી, રાઈટ. આ બધું યજન છે, ભગવાનનું ભક્તિ છે, ભગવાનના નામનો જપ કરવો. અને દેન મામ નમસ્કુરુ, નમસ્કાર કર્યા છે ભગવાનને. આ પંચાંગ નમસ્કાર છે. સો વિથ ધેટ વી કમ્પ્લીટ ચેપ્ટર નંબર 9. બહુ સરસ, જેને કહેવાય ગીતાનો હાર્ટ છે આમાં. અને એઝ વી સેડ, એટલીસ્ટ એક સ્લાઇડ તો 10મા અધ્યાયની આપણે લઈ લઈએ એટલે ઉદ્ઘાટન થઈ જાય. તો આવતીકાલે આપણે જેને કહેવાય કે નેક્સ્ટ આગળની સ્લાઇડો લઈ શકીએ. સો જસ્ટ આઈ વિલ ટેક maybe 1 or 2 or max slides so that we have commenced chapter number 10. Chapter number 10 is called, શું નામ છે ચેપ્ટર નંબર 12 નું? પરમેશ્વરનો ઐશ્વર્ય. પરમેશ્વરનો ઐશ્વર્ય. હા, પરમેશ્વરનો ઐશ્વર્ય. વેરી નાઇસ. સો અથવા તો એને વિભૂતિ યોગ. વિભૂતિ યોગ. જય. સો વિભૂતિ યોગમાં ભગવાન જે છે એ તમે જોઈ શકો છો, અહીંયા ફોટામાં દેખાય છે. અને બહુ સરસ આ ઘટના છે. જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ શરૂ થવાની છે ત્યારની ઘટના છે. અને તમને ખ્યાલ હોય તો હમણાં જ યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું ને, ત્યારે પણ આ જ ઘટના બની હતી. શું ઘટના છે યાર? કે જ્યારે પણ બે રાષ્ટ્ર વચ્ચે યુદ્ધ થાય ને, ત્યારે બંને રાષ્ટ્રના જે ફોરેન મિનિસ્ટર અથવા તો ફોરેન સેક્રેટરી હોય ને, એ બધા જ બીજા દેશોમાં ફરી વળે. શું કરવા માટે? લોબિંગ કરવા માટે. જેવી રીતે તમને ખ્યાલ હોય તો સોસાયટીમાં બે છોકરાઓ લડતા હોય ને, તો પછી એવી રીતે બીજા બધા જોડે વાતો કરે ને કે બીજા એમની બાજુ આવી જાય, 4 આ બાજુ ને 4 પેલી બાજુ, એવી રીતે. તો કુરુક્ષેત્રનું યુદ્ધ થયું ને, તો અર્જુન અને દુર્યોધન બંને ફરી વળ્યા કે જેટલા બને એટલા વધારે રાજાઓ એમની સાઈડ આવે. તો એવી જ રીતે એ લોકો દ્વારિકામાં ભગવાનની મદદ માંગવા જાય છે. સૌથી પહેલો દુર્યોધન પહોંચે છે. અને દુર્યોધન ભગવાનનો શું હોય છે? દુર્યોધન ને ભગવાનને શું સંબંધ હોય છે? દુર્યોધનની દીકરીને પરણાઈ હોય છે ને. હા, વેવાઈ છે એમના. વેવાઈ. પુત્ર સામ. બલરામજીના દીકરા સાથે દુર્યોધનની દીકરીના લગ્ન થયા છે. એઝ ફાર એઝ આઈ નો માતાજી, સાંબ કરીને જે ભગવાનનો પુત્ર હતો, એની સાથે દુર્યોધનની પુત્રી લક્ષ્મણા એના લગ્ન થયા છે. એટલે થોડોક પેલો એક હે ને કે શું કહેવાય, વેવાઈ છું તો કે મારો તો હક છે, એટલે તો અંદર જઈને પહોંચી ગયો. ભગવાન સૂતેલા છે, શયન કક્ષમાં જ પહોંચી ગયો. બાજુમાં મસ્ત મજાનું સિંહાસન છે, બેસી ગયો ત્યાં આગળ. એકચ્યુઅલી પહેલેથી એને થોડોક તો એ ખટરાગ હતો જ. દુર્યોધનની પુત્રીનો સ્વયંવર હતો અને ભગવાનના પુત્ર જે છે સાંબ, હી વોઝ વેરી પાવરફુલ. તે ફરવા નીકળ્યા. તો એમને કીધું સ્વયંવર શું છે કે ક્ષત્રિયો કઈ સ્વયંવરમાં થોડા માને કે. લક્ષ્મણાનું અપહરણ કરીને નીકળી ગયા. દુર્યોધન તો બહુ બગડ્યો. તો બલરામજી જે છે સેના, એટલે દુર્યોધન હુમલો કરે છે બધા એની સાથે. તો બલરામજી સેના લઈને આવે છે. પછી શરૂઆતમાં તો બલરામજી કહે છે જો યુદ્ધ ના કરવાનું, હવે સંબંધને બંધાઈ ગયો, હવે આપણે ઝઘડવાથી કાંઈ ફાયદો નહીં. લોકો કે ના, કે તમે લોકો સમજતા જ નથી કે તમે ક્ષત્રિય છો જ નહીં, કે તમે આ ગોકુળમાં રહીને વળશે ને, તમે કે પેલા ગોવાળિયાઓ જ છો કે. એટલે એવું બધું કહે છે. પણ બલરામજી ઘૂંટડો ગળી જાય છે. એ કહે છે કે ભાઈ હવે એની દીકરી લીધી, હવે એને કઈ હમણાં તો નુકસાન કરાય નહીં તો દીકરીને દુઃખ થાય કે. એટલે ગળી જાય છે. પછી જયારે યુદ્ધ થવાનું હોય છે ને, ત્યારે યુધિષ્ઠિર મહારાજ રિક્વેસ્ટ કરે છે કે આ કૌરવોને સમજાવવા માટે જાઓ ને. બલરામજી કે જો ઓલરેડી મેં પેલો કડવો ઘૂંટડો કરેલો છે, હવે ફરીથી હું જઈશ ને જો એ કંઈક જેમ તેમ બોલ્યો ને, ત્યાં જ હું તો વાળી નાખીશ કે. એટલે મને ના મોકલશો કે, હું તો બહુ ગુસ્સા વાળો છું, હું તો યાત્રાએ જઉં છું. આ કૃષ્ણને મોકલો કે એ બહુ બોલવામાં ચતુર છે કે ભલભલાને મનાવી લે એમ છે, એને મોકલી શકાય. એનીવે, તો એ બધી વાત તો પતી ગઈ હોય છે. પછી દુર્યોધન આવે છે, દુર્યોધન બેસે છે, ભગવાન ઊંઘતા હોય છે. અર્જુન આવે છે અને અર્જુન જે છે એ જોવે છે ભગવાન ઊંઘે છે. અર્જુન છે ને પાક્કો ભક્ત છે. એ કે આવો લાભ ક્યાંથી મળે? ભગવાનના ચરણ આગળ ઉભો લે છે અને ભગવાનનું વદન નિરખે જાય છે. હા, ત્રિલોકના સ્વામી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ઊંઘી રહ્યા છે. કેટલું અદભુત.
એમનો મુખારવિંદ છે એ જોયા કરે છે. અને ભગવાન ઉઠે છે થોડી વારમાં, ઉઠીને એમની નજર અર્જુન ઉપર, અને પછી ઓહો અર્જુન તું ક્યારે આવ્યો એવું કે બેઠા થાય છે. દુર્યોધન કે દ્વારકાધીશ હું પણ આવ્યો છું કે એમને રખે ને કે આ અર્જુન ને બધું આપી દેતો કે સેના બેન, હું પણ આવ્યો છું દ્વારકાધીશ કે. તો કે ઓહો તમે પણ આવ્યો છો વેવાઈરાજ, ઓહો બેસો બેસો બેસો, બોલો બોલો શું કામ પડ્યું કે. કાંઈ નહીં કે આપણે આ યુદ્ધ છે તો કે હું મદદ માંગવા આવ્યો છું. અર્જુન કે હા હું પણ એટલે જ આવ્યો છું કે. તો કે કૃષ્ણજી બહુ ચતુર, તુરંત જ કે હા ઓકે ઓકે, જો બે વસ્તુ છે કે, એક તો કે હું કે જે યુદ્ધમાં લડીશ નહીં કે, કોઈ શસ્ત્ર નહીં ઉપાડું, ખાલી મારી સલાહ આપીશ કે બસ. બીજી બાજુ મારી ચતુરંગી સેના છે, નારાયણી સેના. આ બે વસ્તુમાંથી એક વસ્તુ ચોઈસ કરવાની છે. પણ દુર્યોધન હમણાં ચોઈસ જ કરવા જતા હતા કે સેના આપી દો, પણ મેં સૌથી પહેલો અર્જુનને જોયો છે કે મારી નજર સામે. તો કે દુર્યોધન કે પણ દ્વારકાધીશ હું પહેલા આવ્યો છું કે. હા પણ નાનો પણ ખરો ને અર્જુન કે નાનાને પહેલા લાભ આપવો જોઈએ કે ચોઈસ હોય તો પહેલા નાનાને આપવાની કે. એટલે દુર્યોધન કે અરે અરે નસીબ વહેલા આવીને બેઠો તો હોય કે લાઈનમાં ઉભા રહેવા જેવું હતું ને કે, નહીં તો અહીંયા બોર્ડ લગાવવા જેવું હતું, લાઈન પાડો તો કે હું પહેલો લાઈનમાં ઉભો રહેત કે. હવે આ રહ્યો કે બધી સેના લઈ જશે કે અર્જુન. તો કે અર્જુન શું જોઈએ છે તારે? તો અર્જુન તો એક સેકન્ડનો જેને કહેવાય ને વ્યય કર્યા વગર કે પ્રભુ મારે તો તમે જ જોઈએ કે. અને દુર્યોધન ખુશ થઈને ઓ ભલે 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 કાંઈ વાંધો નહીં કે મને સેના આપી દો કે મારે નીકળવું જ છે કે સાંજના. દુર્યોધન સેના લઈને જતો રહે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની સામે જોઈ રહે છે અને કહે છે કાં ભાઈ કાં મૂરખ વેડા કર્યા કે હું લડવાનો નથી પહેલા જ કહી દીધું તો કે મારી સેના ન માગી લેવાય. અને અર્જુન સરસ આંખમાં આંસુ સાથે કહે છે ભગવાન આ દિવસની તો પ્રતીક્ષા હતી કે આખી જિંદગી એ જ મેં પ્રાર્થના કરી છે કે મારા જીવનની બાગડોળ ક્યારે તમારા હાથમાં મૂકું કે. તો મારી લગામ જે છે મારા રથની એ તમારા હાથમાં મૂકવી છે. હવે તમારી મરજી, તમારે મને જીવાડો હોય જીવાડો, નહીં તો મૃત્યુ માટે પણ હું તૈયાર છું. એટલે કૃષ્ણ ખૂબ ખુશ થઈ જાય છે અને ગળે લગાવે છે. આ જે અધ્યાય છે એમાં આવશે શા માટે અર્જુનને આ જ્ઞાન આપે છે. વી વિલ સી ટુમોરો. શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચ યત્તે અહમ પ્રિયમાણાય વ્યક્ષ્યામિ હિત કામ્યયા. હું તને આ એવું જ્ઞાન આપીશ કે જે તારા માટે બહુ જ હિત વાળું રહેશે. અને હું તને એટલા માટે કહું છું કે પ્રિય માણાય, તું મારો પ્રિય મિત્ર છે. પ્રિય ક્યારે બને કોઈ તમારા? કે જ્યારે તમે જુઓ કે તમારા માટે પોતાનો સ્વાર્થ અર્પણ કરવા તૈયાર છે. કૃષ્ણએ જોયું, એને ચોઈસ કરી, એક સેકન્ડનો વ્યય કરવા વગર એને ચોઈસ કરી કે મારે કૃષ્ણ જોઈએ છે, મારે સેના નથી જોઈતી. રાઈટ, ધેટ્સ વેર ઇટ મેક્સ અ ડિફરન્સ. આપણા જીવનમાં આપણે ચોઈસ કરવાની હોય છે કે ટીવીનું બટન દબાવીને આપણે પેલા બ્રેકિંગ ન્યૂઝ જોઈશું, આપણે ટીવી પેલા નેટફ્લિક્સ જોઈશું, મૂવીઝ જોઈશું, કે આપણે હરે કૃષ્ણનો જપ કરીશું, કે આપણે ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન. કૃષ્ણ જોવે છે પળે પળે. આ જે ક્ષણ અર્જુનના જીવનમાં આવી છે ને એ આપણા જીવનમાં પળે પળે આવી રહી છે. ઇટ ઇઝ અવર ચોઇસ વિચ મેક્સ કૃષ્ણ ક્લિયર કે વેધર વી આર હિઝ વી લવ હિમ ઓર વી ડોન્ટ લવ હિમ. સવારમાં ઉઠી શું કરીએ છીએ આપણે, રાત્રે સૂતા પહેલા શું કરીએ છીએ આપણે. કૃષ્ણ નોટ્સ એવરીથિંગ. જેવી રીતે અર્જુને અમને સિલેક્ટ કર્યા એવી રીતે આપણે એમને સિલેક્ટ કરીએ તો ભગવાન પણ આપણને આવી રીતે બોલાવે પ્રિય માણાય, તું મારો પ્રિય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે એકચ્યુઅલી એક બીજી ટ્રેડિશન છે કે આપણા ગ્રુપમાંથી જે કોઈ પણ સુદામા સેવા કરે ને એના માટે સ્પેશિયલી આપણે હરે કૃષ્ણ બોલાવીએ છીએ કે જેથી એને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થાય. રાઈટ. તો અંબિકા માતાજીએ સુદામા સેવા કરી છે અને મહેશ પ્રભુએ સુદામા સેવા કરી છે. રાઈટ.
તો આપણે બધા ફરીથી એકવાર હરે કૃષ્ણ મહામંત્ર બોલાવશું અને પ્રાર્થના કરશું કે ભગવાન ભૂમિકા માતાજીને અને મહેશ પ્રભુને શ્રી કૃષ્ણ ભગવાન એમના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરાવે. હે ને? હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હેમાક્ષી માતાજી બોલો, શું પ્રશ્ન છે? એટલે મત્સ્ય સેવામાં ધરીથી પેલો વોટ્સએપ નંબર છે ને એના થ્રુ. હા, તમે કરી દીધી મત્સ્ય સેવા? હા. હરી બોલ, શું વાત છે? કાલે અમે તમારા માટે પ્રાર્થના કરીશું. કશો વાંધો નહીં, આ તો જસ્ટ તમે કીધું એટલે તમારી ગ્રુપમાં નામ એડ કર્યું તમારું વોટ્સએપ ગ્રુપ? હા, વોટ્સએપ ગ્રુપમાં એટલે હું પેલામાં છું, ભાગવતમમાં પણ એડ થઈ અને વૃક્ષમાં પણ થઈ છું. અચ્છા, બહુ સરસ. ના, અમારે સુદામા સેવાનું પણ એક ગ્રુપ છે, વોટ્સએપ ગ્રુપ. અચ્છા, ના એમાં એડ નથી કર્યું મેં, ડાયરેક્ટ વોટ્સએપ થ્રુ વોટ્સએપ નંબર હતો ને એના થ્રુ કર્યું હતું, કેમ કે પેલું લિંક થી થતું નહોતું મારાથી. અચ્છા અચ્છા, ઓકે. સર, હું અમરીશ પ્રભુને કહીશ જો તમારું નામ એડ કરવા માટે અંદર. હે ને? હાજી. અને બીજું એક ક્વેશ્ચન પણ હતો પ્રભુજી. બોલો. કે આપણે સૂતક કેવું હોય તો બુક્સ વાંચી શકાય? કૃષ્ણ બુક છે કે એવું કશું હોય તો એ વાંચી શકાય? ટાઈમ જાપ તો કરી શકાય, ઓકે, પણ બુક વાંચી શકાય કે નહીં? એમાં પિક્ચર્સ વગેરે હોય ને ભગવાનના, તો ચિત્રો વાંચવી જ જોઈએ. ઇનફેક્ટ ટાઈમ હોય આપણી પાસે સૂતકમાં ને એમાં તો બેસ્ટ કામ છે. સૂતક મોટે ભાગે મૃત્યુ પામ્યું હોય ત્યારે હોય, તો આપણે કૃષ્ણ બુકને બધી વાંચીએ એ જે છે એ આપણને ખૂબ ફાયદો કરે છે, પહેલી વાત. અને બીજું, ઘણી વાર બુકમાં પણ ભગવદ ગીતા હોય આપણી પાસે, એક આપણે એવી હોય કે જે મંદિરમાં ઘણી વાર ઘણા લોકો પૂજા માટે મૂકતા હોય, તો એને ટચ, પણ આપણે રેગ્યુલર વાંચવા માટેની બુક હોય તો જરૂર ટચ કરાય, ભલે એમાં ભગવાનના ફોટા હોય. That doesn't matter. હરે કૃષ્ણ. યસ, આજે બહુ બધા મેસેજ. પ્રભુજી, મારે એક કાલે છે ને મારા છોકરો વચ્ચે એક ઇન્સિડન્સ થયો હતો. એકચ્યુઅલી કાલે હું